સુંદર ને કમળ તડ જેવી, ઓ સુંદર ને કમળ તડ જેવી, ધકુટી ભમરયા સેવી કે લહેરી લટકાડા. लटका प्यारा मुने लागे के लहरी लटकाड़ा. तोर कपोड़ सुबग तिल त्राजू, गोर कपोड़ सुबग तिल त्राजू, कोमड़ नासा काजू के लहरी लटकाड़ा. लटकाड़ा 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 तोरी जी सलूना घेरे रागे के छेला छोगाड़ा. ये तारा लटका प्यारा मुने लागे के लहरी लटकाड़ा.
કીધી ભૂલી હું તનડાનું ભાન પ્રાણ લઈને વાલે પરવશ કીધી ભૂલી હું તનડાનું ભાન હો ભૂલી હું તનડાનું ભાન જોયા વિના જીવ લડ જાય છે જોયા વિના જીવ લડ જાય છે થાય છે તનડામતા કે માવો મારા લઈને ગયો મન પ્રાણ લઈને ગયો મન પ્રાણ રે માઓ મારા લઈને ગયો મન પ્રાણ સજાનંદ સ્વામી મહારાજની સુખ પામી રે સખી સુખ પામી રે સખી સુખ પામી હું તો સામળિયાને શરણે જાતા સુખ પામી શરણાગતને પાડે સદા બહુ નામી શરણાગતને પાડે સદા બહુ નામી મારે હરિનો ઉપર હાથ કસી ન રહી ખામી સુખ પામી રે સખી સુખ પામી હું તો સામળિયાને શરણે જાતા સુખ પામી તપને તીરથ મેં તો કાંઈ નવ કીધું મારે ઘેર બેઠા શ્યામ થકી કારજ સીધું સુખ પામી રે સખી સુખ પામી હું તો સામળિયાને શરણે જાતા સુખ પામી સંસારીનું સુખડું જૂઠું આવે ને જાવે અને અખંડ સોહાગ હરિનો અખંડ સોહાગ કેદી કાળ ન ચાવે સુખ પામી રે સખી સુખ પામી હું તો સામળિયાને શરણે જાતા સુખ પામી મુક્તાનંદ કે હરિજનની ગતિ છે ન્યારી હરિજનની ગતિ છે ન્યારી તેને દેહ દર્શી દેખે પોતા જેવા સંસારી સુખ પામી રે સખી સુખ પામી હું તો સામળિયાને શરણે જાતા સુખ પામી સજાનંદ સ્વામી મહારાજની જય.
स्वामी महाराज जय। आरते प्रगट प्रभु जय जय। आरती प्रगट प्रभु जय जय। हरिचरण कमल लगे आंदरले तना कादि गनारद त्रिपुरारी तना कादि गनारद त्रिपुरारी वे मारना मारते वरमव वे मारना मारते वरमव आरती प्रगट प्रभु हरिचरण कमल लगे आंदरली आनंद गटे भुवन भवानी आनंद गटे भुवन भवानी तब वेदमाय मादगदनाय तब वेदमाय मादगदनाय जानि आरती प्रगट प्रभु देवी हरिचरण कमल लगे आंदरली दरता ध्यानंद योगी मने दरता ध्यानंद योगी मने आरती प्रगट प्रभु हरिचरण कमल लगे नर नाटक चर अगर न्यार नर नाटक चर अगर न्यार हरि पूरा तमा बोराणा जन हरि पूरा तमा बोराणा जन आरती प्रगट प्रभु हरिचरण कमल लगे आंदरली नौ तमारू पाया गड़ग दिनारी नौ तमारू पाया गड़ग दिनारी ब्रह्मानंद जगत बलिया ब्रह्मानंद जगत बलिया आरती प्रगट
નર નારાયણ દેવની જય. રામ કૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ. ગોવિંદ હરે રામ ગોવિંદ જય જય ગોવિંદ. ઇન્દ નારાયણ હરે શ્રીમા નારાયણ હરે. હે શ્રીમા નારાયણ હરે. જય કૃષ્ણ દેવ હરે જય જય કૃષ્ણ દેવ હરે. રે જય જય કૃષ્ણ દેવ હરે. જય વાસુદેવ હરે જય જય વાસુદેવ હરે. હે વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ. ઇન્દ જય જય વાસુદેવ ગોવિંદ. ઇન્દ રાધે ગોવિંદ જય રાધે ગોવિંદ. વૃંદાવન રાવજન જય રાધે ગોવિંદ. વૃંદ માધવ મુકુંદ જય માધવ મુકુંદ. વૃંદ આનંદ ગણ જય માધવ મુકુંદ. વૃંદ નર નારાયણ સ્વામી નારાયણ. જન સ્વામી નારાયણ સ્વામી નારાયણ. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ. હરે નવીન જીમદ સમાન વર્ણાવ્રંતોલ સતગોંડલ સૌરી. મહાગિરીટાગ્રમયોર પૂર્ણા શ્રી રાધિકાગ્રજમ. નિધાય પ્રાણી દિતયેન મેણો નિધાકરી કરયંદરી. નિનાદયંતામ જગતામ કરેણ શ્રી રાધિકાગ્રજમ. વિશોદયે માયલપિતવદ્રામધારિયોધામ જવેના વિદ્વ. વ્યતિક્રતાને ગધુરામ દિશદ્રામ શ્રી રાધિકાગ્રજમ નમામિ. અધર્મતિજ્યાદિતસાધુબાલામ સધર્મ વૈરાદુરસંગ. પુષ્પાદિમાલામ વ્રજરાજબાલામ શ્રી રાધિકાગ્રજમ. ગોપીપિયારામ વિતરાજકેલામ રાધેશ્વરી રાજનગૃહ. સંદોલ સતગોમ ગોમજીન જયલામ શ્રી રાધિકાગ્રજમ નમઃ. વૃંદાવને પીતદયાવદાનામ નિજાદિતાનામ પદયોદુરં. ગોગોપ ગોપીરભિનંદયંતામ શ્રી રાધિકાગ્રજમ. વિશ્વાદિધનમનમદ્ભર્મયારામ સંસારી જીવો સજનીય. સદેવ સત્યપુરુષોગ્યકારામ શ્રી રાધિકાગ્રજમ. આનંદી આત્મા વ્રજવાસિતો કામ નંદાદિ સુંદર સિત દિવ્યલોક. વિનાશિતો સ્વાસિત જીવતો કામ શ્રી રાધિકાગ્રજમ. બોલો શ્રી નર નારાયણ દેવની જય. સીતારામ ભક્તિ હરિકૃષ્ણ મહારાજની. શ્રી ઘનશ્યામ મહારાજની. શ્રી રાધા કૃષ્ણ દેવની.
શ્રી સહજાનંદ સ્વામી મહારાજની શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. નિર્વિકલ્પ યુતમતી નિશ્ચિતવ ઘનશ્યામ માતમ જ્ઞાન યુદ્ધ ભક્તિ તવ એકાંતિ સુખદામ મોહી મેં તવ ભક્ત બનો તમે કોઈ પ્રકાર દોષ નરે કોઈ જાત કો દુનિયો ધર્મ કુમાર તુમારો તવ હરિભક્ત કો દોષ કબો નહીં હોય એકાંતિ તવ દાસ કો દીજે સમાગમ રોય નાથ નિરંતર દાદન કો સબ દાદન કો દાસ ये मागो कर विनया रे सदा राखजो बात है कर बालो ये भक्तपति भक्त वत्सल सुन बात दया सिंधु त्वन करी मागो वस्तु दात સહજાનંદ મહારાજ કહે સબદ સંગીત જાણ તાકુ એ દઢ વચન કો શિક્ષાપત્રી પરમાણ સ્વપત્રી મેં યતિ બળે નિયમય કા દસ હોય તાકી નિશે કા દસ સુનિયો સબજિત પ્રય ઈશાન કરવે જાંત કી ભરત્રિય સંગો ત્યાગ માવસન કાવત બાધકો પીવત નહીં બળવાંગ વિધવા કો સપરસ નહીં કરત નયતમાગત ચોરી ન કરવે ગાવ કી કલંક ન કોઈ કુલગાવ નિંદત નહીં કોઈ દેવ કો બિન ખબ કો નહીં ઘાત વિમુખ જીવ કે વદન સે કદા સુને ના જાય यही धर्म से नियम में वर्तो सब हरिदास भजो श्री सहजानंद पद छोड़ी और सब यास रही एकादश नियम में करो श्री हरिपद प्रीत प्रेमानंद कयताम मा जाऊ निशंक जगजीत सजानंद स्वामी महाराज विश्व सचो सकड़ विश्वतणा विदाता दाता તમે સકળ મંગળ શાંતિ દાતા માટે તમારો કરુણા નિધિ સત્યજામા સાષ્ટાંગનાથ તમને કરું પ્રણામ અજ્ઞાન પાસ કરુણા કરી કાપી નાખો નિત્ય પ્રભુ તવ પદે મમ વૃત્તિ રાખો ભક્તોનું પાલન કરો પ્રભુ સર્વજામા સાષ્ટાંગનાથ તમને કરું પ્રણામ જયોત્પતિ તથા સ્થિતિલય કરી વેદો સ્તુતિ ઉચરે જેના રોમ જો છેદ્ર માયાણું સમા બ્રહ્માંડ કોટી ફરે માયા ગાઢ રવે સસે સુરગણ આજ્ઞાન લોપેક્ષણ એવાય અક્ષરધામનાય અધિપતિ શ્રી સ્વામિનારાયણમ આવે અક્ષરધામથી અવનિમાં જે દેયધારે થયા આપ્યા શોકય પાર ભક્તજનોને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર જ્ઞાન કરવા જેણે કરુણા કરી વંદો મંગલ મૂર્તિ ઉરધરી સર્વપરી શ્રી હરિ જન્મ્યા કૌશલ દેશ વેશ ભટુનો લઈ તે સમાજય ભર્યા રામાનંદ મળ્યા સ્વધર્મ ચલાવ્યો યજ્ઞાદિ મોટા કર્યા મોટા ધામ રજી રહ્યા ગઢપુરે વેદેશ ગાદી કરી અંતરા ધ્યાન થયા લીલા હરિતણી સંક્ષેપમાં ચંપો ગોર્ષ ગુલાબના હરિજનો હારો ઘણા લાવીને પોરે છે નિજ હામ ભક્તિ સુતને પ્રેમેથી પહેરાવીને વાઘો ને સુરવાલ શ્વેત ફૂલની ધારી શિરે પાઘડી કાંદો કરમાં કડા ચરણમાં તોડા તથા ચાઘડી કાને કુંડલ આજુબાજુ ફૂલના પૂરે ધરી ઉતરી પોતા
राजीरजो श्रीहरि तमेव माता च पिता तमेव तमेव वन्दो तसखा तमेव तमेव विद्या द्रविणां तमेव तमेव सर्वाय मम देवदेवं निजासितानां सकलादियन्तां स्वधर्मभक्तिरवनां विधाता दाता सुखानां मनसि विस्तानां तनोति कृष्णां किल मङ्गलं नमः सजानन स्वामी महाराज। सजन स्वामी महाराज ने जय कि जमुन गोपी नाथ जी सुंदर लाडो एग्रत साकर माये जाजा बेड़ी ने ए हरिवर हेते हो जमाड़ो रे जमोन घना जमुन गोपीनाथ जी सुंदर लाडो ये जग जीवन मारे हाथे जमो तो ये गणो गणो मानिस बाड़ो रे जमुन गोपीनाथ जी सुंदर लाडो
એ સુંદર મુખડો જમતા રે જોવો અરે થાય મારા અંતર માય ડાડો રે જમો ને ગોપીનાથજી સુંદર લાડો એ પ્રેમાનંદ ઉપવાસ કરીને એ જમીને આપો પણ વાળો રે જમો ને ગોપીનાથજી સુંદર લાડો જમો ને ઘન શ્યામાજી પૂરી શિરો રે અરે બહુ પકવાન તમ કાજ કર્યા છે એ બિરંજરી સો સાકર કેરો રે જમો ને ગના સમજી પૂરી શિરો રે એ લાવી ચૂંડો લરિયાના હાર ગોતીને જમીન જીવન તમે પેરો રે જમો ને ઘના સમજી પૂરી શિરો રે એ જીવન તમને જમતા જોવો તો અરે મટે મારા ભવ કેરો ફેરો રે જમો ને ઘના સમજી પૂરી શિરો રે હે પ્રેમાનંદ ને સીત પ્રસાદી એ દિયો તો રાજી છે ગાણેરો રે જમો ને ઘના સમજી પૂરી શિરો રે એ બિરંજરી સો સાકર કેરો રે જમો ને ઘના સમજી પૂરી શિરો રે ધન સ્વામી મહારાજની જય જમો પ્રભુ જમો સજાન સ્વામી મહારાજની જય કેલીઓ ને ગોપીનાથજી મોખાવાસ હે તજય લચી જાવંત્રી જાય ફળ એ હાજરયું બીચું લઈને પાસરેલીઓ ને ગોપીનાથજી મોખાવાસ કાંથો ચૂનો તજલ વિંગ સોપારે એ બીડી મેં વારી છે કરી ઉલ્લાસ રેલીઓ ને ગોપીનાથજી મોખવાસ
એ મારે હાથે ઉંબીડી મુખ મારે આપો એ આજ મારે આવ્યો સાવકાશ રે લિયો ને ગોપીનાથજી મોખવાસ એ મુખ તાંબોલ લીધા ને રે મોહના એ પ્રેમાનંદ ને છે ઘણી આસરે લિયો ને ગોપીનાથજી મોખવાસ એ આજરયું બીચું લઈને પાસરે લિયો ને ગોપીનાથજી મોખવાસ સજાન સ્વામી મહારાજ લઈને ગયો મન પ્રાણ રે માઓ મારા લઈને ગયો મન પ્રાણ લઈને ગયો મન પ્રાણ રે માઓ મારા લઈને ગયો મન પ્રાણ લઈને ગયો મન तारे चटक रंगीलो छेड़ लो अल बेला रे तारे चटक रंगीलो छेड़ लो अल बेला रे काई नवलक सूंबे पाग काई नवलक सूंबे पाग हो रंग ना रेला रे काई नवलक सूंबे पाग हो रंग ना रेला रे तार चटक रंगीलो छेड़ लो यल बेला रे काई नवलक सूंबे पाग हो रंग ना रेला रे काई नवलक सूंबे पाग हो रंग ना रेला रे शिरयज बकलंगी शोभती अलबेला रे शिरयज बकलंगी शोभती अलबेला रे हैडा मारा क्या लाग हैडा मारा क्या लाग हो रंग ना रेला रे हैडा मारा क्या लाग हो रंग ना रेला रे तर चटक रंगीलो छेड़ लो अलबेला रे काई नवलक सूंबे पाग हो रंग ना रेला रे काई नवलक सूंबे पाग हो रंग ना रेला रे
रंग नारे लारे फुलडानी सुंदर फोर ओ रंग नारे लारे तार चटक रंगीलो छेड़ लो अलबेला रे तार चटक रंगीलो छेड़ लो अलबेला रे काई नवलक सूंबी पाक ओ रंग नारे लारे काई नवलक सूंबी पाक ओ रंग नारे लारे केरे रंगे गूछ गुलाब नायल बेला रे केरे रंगे गूछ गुलाब नायल बेला रे केरे रंगे गूछ गुलाब नायल बेला रे जोई बमर बमेते ठोर जोई बमर बमेते ठोर हो रंग नारे लारे जोई बमर बमेते ठोर हो रंग नारे लारे तार चटक रंगीलो छेड़ लो अलबेला रे काई नवलक सूंबी पाक हो रंग नारे लारे काई नवलक सूंबी पाक हो रंग नारे लारे तारी पागड़ली ना पेच मायल बेला रे तारी पागड़ली ना पेच मायल बेला रे मारू चितड़ तयूं चकचूर मारू चितड़ तयूं चकचूर हो रंग नारे लारे मारू चितड़ तयूं चकचूर हो रंग नारे लारे तार चटक रंगीलो छेड़ लो अलबेला रे तार चटक रंगीलो छेड़ लो अलबेला रे काई नवलक सूंबी पाक हो रंग नारे लारे काई नवलक सूंबी पाक हो रंग नारे लारे ब्रह्मानंद कहे तारी मूर्ति अलबेला रे ब्रह्मानंद कहे तारी मूर्ति अलबेला ब्रह्मानंद कहे तारी मूर्ति अलबेला रे वण दीठे गेली दूर वण दीठे गेली दूर हो रंग नारे लारे वण दीठे गेली दूर हो रंग नारे लारे तार चटक रंगीलो छेड़ लो अलबेला रे तार चटक रंगीलो छेड़ लो अलबेला रे काई नवलक सूंबी पाग हो काई नवलक सूंबी पाग हो रंग नारे लारे काई नवलक सूंबी पाग हो रंग नारे लारे तार चटक रंगीलो छेड़ लो अलबेला रे काई नवलक सूंबी पाग हो रंग नारे लारे तार चटक रंगीलो छेड़ लो अलबेला रे काई नवलक सूंबी पाग हो रंग नारे लारे काई नवलक सूंबी पाग हो रंग नारे लारे हूँ तो जाइश गिरादर जो हूँ तो जाइश गिरादर जो मामुन वा
જાઈશ ગિરધર જોવારે ગિરધર જોવારે ગિરધર જોવારે ગિરધર જોવારે જી ગિરધર જોવારે જી. ઘનશ્યામ ઉપર એટલે આવો બધો વિધિ ઘનશ્યામને માટે થયો, પણ ઘનશ્યામે બધું જોયું છે. એ અટપટી માયા કરીને લે છે સર્વે ના મન હરીને. ઘનશ્યામ તો હવે અટપટી માયાઓ કરે છે ને બધાને મન હરી લે છે. આવડી મોટી ઘાત આવી છે. પછી ધર્મદેવને થોડી ચિંતા થઈ છે. ધર્મ ભક્તિએ મન ધાર્યું થાય છે વિઘ્નય પાર. માટે છપૈયા મૂકી ચાલો અવધપુરી મોજાર. મનમાં ધર્મદેવ અને ભક્તિ માતા વિચાર કર્યું કે અહીંયા આપણે 2 વર્ષથી રહીએ છીએ. ઉપરા ઉપર કંઈક ને કંઈક વિઘન આવે છે તો એમ લાગે છે કે કોઈક સેફ જગ્યાએ આપણે જતા રહી. મનમાં કલ્પના કરી છે કે ચાલો આપણે આ છપિયા છોડીને હવે ક્યાં જાશું? અયોધ્યા. સાધન સર્વે લીધા સાથ પોતે થયા તૈયાર. છપિયાપુર થી ચાલ્યા લીધા સાથે બેવો કુમાર. અહીંયાથી ગાડામાં બધી ઘરવખરી ભરી 2 દીકરાઓને સાથે લઈ ધર્મદેવ અને ભક્તિ માતા છપિયા છોડીને અયોધ્યા જાય છે. વચ્ચે મખોડા ઘાટ થઈ આવ્યા સરજુ ને તીર. વચમાં મખોડા ઘાટ આવે, જોયું? દર્શન કરી આવે બાકી કરી આવે છો ને? મને હમણાં સનાતન સ્વામી અવારે કહેતા હતા ઠાકોરજી દર્શન કરવા ગયા ને મખોડા ઘાટમાં કઈક થોડો ખર્ચો કરવો, રૂપિયા બધા ખીચમ વપરાઈ ગયા, બધા ઘરે લઈને જાજો, ત્યાં ઘણા પડ્યા. છેલ્લી બાકી સભાપતિ કે ને ઠલ નાખજો. સ્વામી એમ બરોબર ને સ્વામી થઈ રહેશે ને એટલા ખીચામ છે એટલા દઈ દે, બીજા બાયુના પર્સમાં હશે નહીં થઈ રહેશે ને એટલા થઈ રહેશે ને ઘેર. હા કઈક છેડે વાતો કરો મને જરાક તમે કહેજો કે મને એવું કહેતા ના આવડે. પણ આ કંઈક કરવાનો છે ખર્ચો થોડો ગૌઘાટમાં મખોડા ઘાટમાં. સ્વામીનું ઈ તાન. અહીંયા બધી છત્રીઓ ધોવા કરો. આ તો કહેવાય નહીં બેઠા ભુજ મંદિર છે તો આ છપૈયા છે નહીં તો કાંઈ નથી. સાચું કઈ તો હા આપણું જ ઘર છે ભલે, પણ બાકી આ જે કઈ રોનક કે જે કઈ દિવ્યતા તમને તીર્થોના દર્શન તારા કે ઉતારા પાણી જે હોય અહીંના સંચાલકો સંચાલન કરે છે, ધન્યવાદ છે એને. પણ આ બધું મહેનત આ સનાતન સ્વામી ને આપણા મહંત સ્વામી બધા ભેગા થઈને આ બધા સ્થાનો જાળવી રાખ્યા. નહીં તો ખબર નથી કે ક્યાં તીર્થ સ્થાનો છે. આ તો તમારા જેવા ભક્તો એને સંતોએ પ્રેરણા કરી. આ ભુજ મંદિરમાં નિષ્ઠાવાન હરિભક્તો એની આ સેવા એ બધી સંતોની તો પ્રેરણા પણ સેવા બધી તમારી. તમારા ખીચામાંથી નીકળેલું ધન એની આ બધી દિવ્યતા છે. આપણે ગૌરવ થાય, આપણું ઘર છે પણ આ જળવાઈ રહ્યું છે બધું. એ કંઈક ને કંઈક કામ ચાલતું હોય સંતો વળી તમને પ્રેરણા કરે. પણ આ મખોડા ઘાટ યાદ આવે એટલે મેં તમને ખાલી વાત કરી દીધી. મોટા સંતો કે એટલે આપણે એનું વાત ઉપર ધ્યાન દઈએ જરૂર. વચ્ચે મખોડા ઘાટ થઈને સરજુને તીરે ધર્મદેવ ગાડું લઈને પહોંચ્યા. સરજુ નદી જોઈને સ્નાન કર્યું હોય બાકી એને તો જાવ ત્યારે નાતા જાજો. છેલ્લું સ્નાન થઈ જાય તે રસ્તામાં આવશે. ત્યાં પહોંચ્યા છે. હવે સરજુ નદી 2 કાંઠે વહેંચે. તેથી પુલ નતો. એ વચ્ચે પુલ છે ને હમણાં જે પુલ હતો નહીં. ઉતરવું હોય તો વાણમાં બેસીને જવું પડે. એટલે પછી નાવિકને
બોલાવે છે ધર્મદેવ. નાવિક એક આવ્યો છે ખેવટીયો અને ભગવાનના દર્શન કરે ને પૂર્ણ કામ થઈ ગયો અને સમજી ગયો કે આ તો ભગવાન છે કે હા. ખેવટિયાને નિશ્ચય થઈ ગયો. ધર્મદેવ કીધું ભાઈ અમારે અયોધ્યા જવું છે તો આ વાણમાં તું બેસાડીશ અમને? તો કે જરૂર કે ચાલો કે. એટલે માલ સામાન લઈને તો મૂકવા જ માંડ્યો. રામ પ્રતાપજી કે બાપુજી પેલું ભાડું વધાડો પછી માલ મૂકવા દો. નોલાન કીધું ભાઈ ઉભો રે ભાડું શું પેલું ઈ કે ભાડાની વાત કર પછી માલ મૂકી દો. ભાડું પછી આપણે કરી લેશું હવે પણ માલ તો મૂકો. ઈ નહીં કે પછી કજિયા થાય આપણા, પછી આટલું ને આટલું તમે ટંટો કરો એના કરતા પેલું નક્કી કરો કે. ઓલો માનતો નથી કે ભાડાની હમણાં વાત નહીં કરું, માલ ભરી દો કે. અને માલ એને ભરી દીધો. વાણમાં બધો માલ ભરી દીધો અને પછી આગળ ચાલતા રામ પ્રતાપે વળી પૂછ્યું ભાઈ ભાડાનું શું કે? ઉતર્યા પછી તું ડબલ માગે તો અમારે ક્યાં જવું? ત્યારે ઈ ખેવટિયાએ પોતાની અંતરની વાત કીધી કે મારે કઈ ભાડું જોતું નથી. અને ભક્તો આ લીલાનું એક અદભુત ગીત છે. આ લીલા આવે ને ત્યારે ગીત ગાય નહીં તો આપણે અધૂરું અધૂરું લાગે ને. કયું ગીત છે? હા, તમને ગૌરાવવું પડશે. હવે બે વખત તમે એમને મદદ કરો બસ. લગભગ 2 કીર્તન માન આવશે. હવે માળા તમારી 5-5 ફેરવાઈ ગઈ. હવે તાળીના નાદથી પાછું આપણે માળાનું કીર્તન અદભુત ગાશું. ખરેખર આનંદ થયો. આ વખતે તમે પૂરો રિસ્પોન્સ અમને આપ્યો છે. સંગીત વાળા સંતો બહુ ખુશ થતા હતા કે આ વખતે નહીં તો કોક ગામમાં તાળીઓ પાડે પણ તાલ ભેગી ન પાડે. આડી એવડી અમને તાલ ક્યાં હાલતો અને તાળી ક્યાં હાલતી, પણ તમે એકદમ વ્યવસ્થિત તાલની સાથે તાળી પાડીને કીર્તનને સાથ આપ્યો છે. કીર્તનમાં ઈ જ આનંદ છે. તબલા, સુર અને તાલની તાળીઓ બધું હરખું હાલે એ જ એક આનંદ છે. અદભુત કીર્તનની થોડી પંક્તિઓ ગાઈ લઈએ. ભાડું ભાડું હે નહીં લવ હું નાવનું ભાડું. આ કીર્તનને આપણે ગાશું. અદભુત. ભાડું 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 રે નહીં લવો નાવનું ભાડું. ભાડું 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 રે નહીં લવો નાવનું ભાડું. માર સામે મફત પહોંચાડો રે નહીં લવો નાવનું ભાડું. પાર સામે મફત ચાડો રે નહીં લવો નાવનું ભાડું. ભાડું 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 રે નહીં લવો નાવનું ભાડું. ભાડું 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 રે નહીં લવો નાવનું ભાડું. ધ્યાન કરજો ઘનશ્યામ મારે વાણમાં બેઠા છે હો. માથા ઉપર મુંડન કરાવેલું છે. 2 વર્ષના ઘનશ્યામ વાણમાં બેસીને જાય છે. જય હો. સરજુ નદીમાં ભગવાન તરી રહ્યા છે. જય હો. વાહ.
જાડો રે નહીં લવો નાવનો ભાડો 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 રે નહીં લવો નાવનો ભાડો. ઓ નાતીલાનો ભાડો ન લેવો નાતીલે નાતીલાનો ભાડો ન લેવો. તે રીત કેમ મટાડો રે નહીં લવો નાવનો ભાડો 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 રે નહીં લવો નાવનો ભાડો. ઓ ભાડો લીધો નહીં ગૃહ રાજાએ ભાડું લીધું નહીં ઘર જાય. એ ચાલ નવો કેમ પાડો રે નહીં લવો નાવનો ભાડો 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 રે નહીં લવો નાવનો ભાડો. જય હો. નાવિક બહુ હોશિયાર છે હો. મારે ભાડું નથી લેવું કે અમે બે નાતીલા છે નાતીલા નાતીલાનું ભાડું ન લે. એ સરજુને હું સરજુને પાર ઉતારું આ તો ભવસાગરને પાર ઉતારનારો. મારે ભાડું નથી જોતું. ઓ કુટુંબ સહિત હો તમને ઉતારો કુટુંબ સહિત હો તમને ઉતારો. રે કહો તો ઉતારો ગાડો રે નહીં લવો નાવનો ભાડો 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 રે નહીં લવો નાવનો ભાડો. ઓ લાલ વિહારી ના ધામ જાતા લાલ વિહારી ના ધામ બજાતા. એ આવે નહીં કોઈ આડો રે નહીં લવો નાવનો ભાડો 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 રે નહીં લવો નાવનો ભાડો. પાર સામે મફત પહોંચાડો રે નહીં લવો નાવનો ભાડો તાર સામે મફત પહોંચાડો રે નહીં લવો નાવનો ભાડો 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 રે નહીં લવો નાવનો ભાડો રે નહીં લવો નાવનો ભાડો રે નહીં લવો નાવનો ભાડો. ઘનશ્યામ ઘનશ્યામ મહારાજ હવે છપિયા છોડીને અયોધ્યા ગયા. બરટ્ટા શાખા નગરમાં એમનું ઘર, ત્યાં ધર્મદેવ નિવાસ કરીને રહ્યા છે. વળી ત્યાર પછી એક વાર માત પિતાને બીજું ચરિત્ર કર્યું કીર્તાર. લે ભાણામાં પૂરીને દહીં જમવા બેઠા ઓસરી માહી. એવી કથા અદભુત છે, ભગવાન છૂટે જ નહીં આમાં. અયોધ્યામાં ક્યાં પોતાનું ઘર છે ત્યાં ઘનશ્યામ એક દિવસ ભાણામાં પૂરી અને દહીં રાખીને જમતા હતા. દહીં અને પૂરી તમે કોઈ દી જમ્યા હો? દહીં અને પૂરી પૂછું રો જમ્યા હો કોઈ દી? આવું ભગવાન ભોજન કર્યું, દહીં પૂરી જમતા હતા ભગવાન હો. એક મરકટ આવ્યો અડપી, લીધી કરથી પૂરીને ઝડપી. ભગવાન જ્યાં દહીં અને પૂરી જમતા હતા ત્યાં એક વાંદરો આવ્યો. આવીને ભગવાનના હાથમાંથી પૂરી જટી લીધી. થાળીમાંથી નહીં હો, હાથમાંથી જટી ગયો. આવા વાંદરા અહીંના ટ્રેન થયેલા છે. તમારા જોડા ઉપાડે કે ચપલું બપલું ગયું નથી ગયું, કે આ વખતે વૃંદાવન ગોકુળ ગયા નથી ગયા, જોડા બોડા ગયા તો ચશ્મા ગયા, હા તો જ આચા. અમારા નાનભાઈ ને જોડા ગયા હતા, લઈ ગયો સીધો તોડવા જ મંડ્યો, દેવા જ ન પડે પાછા કે
ઘનશ્યામના હાથમાંથી પૂરી જટી ગઈ. વાંદરો તૈયાર કેટલો હશે? આમ કોળીઓ લઈને ભગવાન મોઢા મૂકવા જતા હતા ને ઓલો લઈને મોઢા મૂકી દીધું. આટલો તૈયાર વાંદરો જઈ બેઠો છે આંબલી ડાળે. માથે ચડી ગયો આંબલીની ડાળ માથે. તેને શ્રી ઘનશ્યામજી ભાડે. ભગવાન જોઈ રહ્યા ગા મારો ભાગનો કોળિયો તું લઈ ગયો. માથે જુએ આમ નજર કરીને ભગવાન. થોડી દયા આવી મન માયા. હાથ વધાર્યો હરિયે ત્યાં. ભગવાન ધારે તો બધું બંધ કરી દે તેનું, પણ થોડીક દયા આવી ગઈ. બિચારો તો ભૂખ્યો છે ને કેમ, એટલે ભગવાને હાથ લાંબો કર્યો. કરવડે જાલ્યું ગરદન, કર્યો પૃથ્વી ઉપર મર્દન. એટલો બધો હાથ લાંબો કર્યો ભગવાન. સીધી નીડી ગાલી આમ ઘેચી જાલીને કર્યો ગામ વાંદરાને. એવે મરકટે ચીચિયા પાડ્યા, બીજા મરકટ આવ્યા દોડ્યા. એવો ગા કર્યો ને તો ઓલો ચીચિયારીયું કર્યું ને એની સ્પેશિયલ ચીચિયારી હોય, એની કંઈક વોર્નિંગમાં કોડ વર્ડ હોય. ભીડ પડે ત્યાં જોઈ ગા કોઈક જોઈ એવી રાડતા વાંદરા એની યુનિટી હોય આખી, અને ભેગા થઈ જાય પાછા. આપણી જેમ ની કાકરે કાકરો પડ્યા હોય એનામાં તો આમ લીડરશીપ આમ બહુ જોરદાર. એક જણાને મુશ્કેલી પડે બધા ભેગા થાય. કાગડાને તમે કોઈ છેડતી કરજો તો બધા ભેગા થાય. તરત વાંદરા થઈ ગયા ભેગા, આવી ગયા બધા દોડીને. ઘનશ્યામને મારવા માર, ભેગા થઈ કરે કિલકાર. બધા ભેગા થયા. અમારા લીડર ને માર્યો કેમ કે તને મારશું કે, અને મંડે કિકિયારીયું કરવા કે ઓડો આવ કે તારી ખબર પડે કે. ઘનશ્યામ ની આમે ચેલેન્જ કરી વાંદરાઓએ. ગુણવંતને ઘેરો દીધો, વિઠલે મન વિચાર કીધો. કોર્ડન માં લઈ લીધા ઘનશ્યામ ને. ચારે બાજુથી પેકિંગ કરી દીધું ઘનશ્યામ ને. ચારે બાજુ વાંદરા એટલે 2-5 નહીં હો, 200-250 વાંદરા. ટોળું મોટું, જંગ જબરજસ્ત. તમે આટલા છો એ કઈ નહીં, એટલા વાંદરા ભેગા થઈ ગયા. મોટું ઝુંડ ભેગું થયું. ભગવાને વિચાર કર્યો થઈ તો બારી આગે પૂરી આપણી ખાધી પાછી બળાઈ. આ તો ગજબ થઈ. આવ્યા છે ત્યાં મરકટ જેટલા, ધર્યા રૂપ પ્રભુએ તેટલા. જેટલા વાંદરા હતા એટલા ભગવાને તાત્કાલિક રૂપ લઈ લીધા. પછી શું કર્યું હશે કયો હાલો. હરિપ્રસાદ મન વિચારે, રખે માકડા મારા સૂતને મારે. ધર્મદેવ આંગણે ઉભા, આવડા બધા વાંદરા આવી પડ્યા. ધર્મદેવ ને ચિંતા થઈ પડી કે રખે હવે વાંદરા કે મારા દીકરાને મારશે. હો કર લાકડી લીધી છે ત્યારે, આવે પ્રભુ બિરાજ્યા છે જ્યાં. ત્યાં તો ધર્મદેવ ઘરમાંથી ધોકો લઈને આવ્યા. વાંદરાઓ ક્યાં બધા મારા દીકરાને મારશે બધા. હો હરિએ ધર્યા રૂપ અનેક, નસાડ્યા માકડા તે વિશેક. પછી જેટલા રૂપ ધર્યા હતા ને ભગવાન એટલે રૂપે થઈને હાથમાં લીધી એક એક ડુંડકી. છીન ભીન કરીને ભગાવ્યા, કઈક ના ચરણ જાલીને ફગાવ્યા. અમુક ને ડુંડકી મારી, અમુક ને ટાંટિયા જાલી જાલીને કર્યા ઘા. એક એક ને આમ ઉડાડતા હો. એવી લીલા કરીએ ભગવાને. હો ગજબ ની લીલા કરી. આ તો ધ્યાન કરવા જેવી લીલા. હો જેટલા વાંદરા એટલા રૂપ ભગવાને લઈ લીધા. હો પિતાજી પાસે આવીને પૂછે, મારા લાડીલા કુંવર આ શું છે. ધર્મદેવ બાજુમાં આવ્યા કે ઘનશ્યામ આ શું થયું, આવડા વાંદરા કેમ ભેગા થઈ ગયા, અને આ પાછા આમ બધા આટલા બધા ભાગી કેમ ગયા. ભેગા થઈ ગયા નહીં તો ભેગા થયેલા વાંદરા હુમલો કર્યા વિના કોઈ દી જાય નહીં. પણ ઘણા રૂપ લીધા એ ધર્મદેવ ને દેખાણા નતા. હા એવું કર્યું. એનું કારણ શું છે તે હરી રે, મુને વાત કરો સત્ય ખરી રે. ધર્મદેવ કે વાત કરો સત્ય. હાલો કે જેણે ખાધી પ્રસાદી તમારી, તેનું શું ફળ મળશે મોરારી.
કરી કે પ્રભુ આ તો મેં જેટલા વાંદરા તેટલા રૂપ લઈને કેટલાકને લાકડી મારીને કેટલાક ટાંટિયા જાલીને મેં ઘા કર્યા. ધર્મદેવ કે તમારા હાથની જેને જેને પ્રસાદી ખાધી એને હવે ફળ શું થશે ઈ કયો તો કે નરેશ તે થશે વળી મોક્ષ ગતિને પામશે. ઘનશ્યામ કે પિતાશ્રી જેટલા જણા મારા હાથની માર ખાધી એની બધા બીજા જન્મમાં રાજા થશે, અને જેટલા ખાલી આમ જોયું ને મને અડ્યા સ્પર્શ્યા નથી બધા રાજાના નોકર થશે, અને પછી મારા ભગત થશે ને પછી અક્ષરધામમાં જશે. આવું કીધું લ્યો ઘનશ્યામે. 2 વર્ષના હતા તેથી કે આવું થવાનું છે કે બીજા મરકટ થાશે ત્યાં દાસ, સેવા કરશે રહીને પાસ. ગતિ ગોવિંદજીની ગૂઢ તે તો સમજી ન શકે મૂઢ. અયોધ્યા પ્રસાદજી મહારાજ કે આ તો ગોવિંદની ગતિ છે, એને તો કોણ બીજા સમજી શકે? મૂઢને કાંઈ ખબર પડે નહીં, આ તો ભગત હોય ને ખબર પડે. ભગવાન જેનો સ્પર્શ કરે રાજા થાય બીજે જન્મે. લ્યો આપણે બીજે જન્મે શું થવું? હે રાજા થવું? કોઈને બુકિંગ કરાવી દઈ નથી થવું? દિલ્હીની પાર્લામેન્ટમાં સીટ લેવી નથી લેવી? બુકિંગ કરાવી દે અને ગેરંટી લ્યો. અહીંયા બેને સંકલ્પ કરો કે બીજે જન્મે રાજા થાવ તમે થઈ આવો. કેટલાને થવું? નથી જોતું, રાજ નથી જોતું, ખપે તરવું પણ. હે સરપંચની ચૂંટણી આવે તો અહીંયા હોંશ તો થાય કે થઈ ગયા હું તો ઠીક થાય. હા, આ તો સત્ય સંકલ્પ ભગવાન છે. ભક્તો આપણે રાજ નથી જોતું, આપણે ઇન્દ્રપદ ભોગવી આવ્યા, આપણે એવા હવે રાજ નથી કરતા. આપણે તો અક્ષરધામનું પદ જોઈએ છીએ. હવે યદ ગતવા ન નિવર્તન્તે તદ્ધામ પરમ મમ. દિલ્હીની સીટ લઈ તો 5 વર્ષ ઉતારી નાખે. તો આપણે સરપંચનું પદ લઈ તો 2-3 વર્ષ એ કાઢે, પણ અક્ષરધામની એકવાર પદવી લઈ લીધા પછી યદ ગતવા ન નિવર્તન્તે, ગયા પછી આવવું ન પડે એવું પદ લેવા માટે આજે આપણે 5-5 દિવસથી અહીંયા પારાયણમાં બેઠા છે. ભક્તો કે આપણે રાજા નથી થવું. ઘણી વાર રાજા થઈ ચૂક્યા. વચનામૃતમાં મહારાજે કીધું આ જીવ કંઈક વાર ઇન્દ્ર સત્તા ભોગવી આવ્યો છે, પણ એમાં કાંઈ સુખ નથી. સાચું સુખ તો ભગવાનની ચરણ સેવામાં છે, આપણે ત્યાં જવું છે. આવી ભગવાનની ગતિ છે. પછી પોતાની ઈચ્છા એ કરી આવ્યા ત્યાં બીજા મરકટ ફરી. પછી ભગવાન ત્યાં જ બેસી ગયા અને બીજા માકડા બજા આવ્યા બધા ભગવાનની ઈચ્છાથીઓ. અનુક્રમે કર્યા છે દર્શન, બેઠા સન્મુખ વાળી આસન. બીજા બધા વાંદરા આવ્યા, ઓ ઘણા બધા. પછી ભગવાન બેઠા ને આમે બધા શાંતિથી છન્મન બેસી ગયા વાંદરા. અમુક વાંદરા ડાયા હોય, હા બધા વાંદરા તોફાની ન હોય. છન્મન બેસી ગયા. એવે સામે છુપ આવ્યા, મોતી રામજી સંદેશો લાવ્યા. ભગવાન આ રીતે માકડા પાસે બેઠા છે ને ત્યાં તો છપિયાથી મોતીરામ મામા આવ્યા અને એક સંદેશો લાવ્યા છે. સંદેશો એવો હતો કે દુંદ ત્રવાડી કરીને અહીંયાના ભગવાન શ્રી ઘનશ્યામના મિત્ર દુંદ ત્રવાડી બીમાર થયા છે અને એને છેલ્લે ઘનશ્યામના દર્શન કરવાની ઈચ્છા છે કે મને હવે ભગવાનના દર્શન કરાવો. એટલે મોતીરામ આવીને કીધું કે દુંદ ત્રવાડી છેલ્લા શ્વાસ લે છે અને તમને યાદ કરે છે, એટલે તમને જરૂર પધારવું પડશે. પછી તો તે જ વખતે ધર્મદેવ, ભક્તિ માતા બધાય પાછા છપી આવ્યા છે અને ઘનશ્યામ તરત જ દુંદ ત્રવાડી પાસે ગયા છે, બાજુમાં આવીને ઉભા રહ્યા છે અને પોતાનું સ્વરૂપનું જ્ઞાન આપ્યું છે દુંદ ત્રવાડીને કે હું કોણ છું. જ્ઞાન કરાવ્યું છે, સમાધિ કરાવીને અક્ષરધામ બતાવ્યું છે અને પછી તરત જ ભગવાન પોતાના ખોડામાં માથું મુકાવી દુંદ ત્રવાડીને શરીર છોડાવી અને અક્ષરધામનું પદ અપાવ્યું છે. ભક્તો આ ઘનશ્યામ તો 2 વર્ષના હતા ને તેદુના અક્ષરધામમાં બધાને મૂકતા, હજી અક્ષરધામમાં જાય એના ભગતો હો. પછી તો મામા બધા આશ્ચર્ય પામ્યા છે, ઘનશ્યામને બધા પ્રણામ કર્યા છે, ગદગદ કંઠે થઈને ભગવાનની સ્તુતિઓ કરી છે. પુરુષોત્તમ પૂર્ણ અક્ષરધામના અધિપતિ આ ભગવાન છે એમ લોકોએ નક્કી કર્યું છે. આવી ભગવાને અયોધ્યામાં 1-2 લીલાઓ કરીને પાછા છપિયામાં આવી ગયા. હો ખબર પડી તમને? જ્ઞાન આવ્યા એમાં કઈ આવી ગયા, બસ પાછા છપિયામાં આવે. હો અયોધ્યામાં ખાલી ગયા ને માકડાને રમાડી આવ્યા. શેનું ભોજન જમ્યા?
પૂરી ને શું? હા, દહીં. કોક દી આવું ભોજન જમજો તમે ત્યારે ઘનશ્યામને યાદ કરજો હો. દૂધ પાક ને પૂરી જમો તેદી ની હો, દહીં ને પૂરી જમો તેદી. હરિ ભગવાનને યાદ કરજો. સર્વે સખા લેહી તહેવાર, રમવા જાવા કર્યો છે વિચાર. હવે ભગવાન એક દિવસ પાછા બે બાળ મિત્રોને લઈને રમવા જાય છે. વસ્ત્ર ભગવાને જેટલા શરીર ઉપર પહેર્યા તે બધા ઉતારી નાખ્યા. માએ કીધું કે તમને વસ્ત્રો કેમ નથી ફાવતા, આવો તમને નવા વસ્ત્ર પહેરાવું કે. પછી માએ નવા વસ્ત્રો અને આભૂષણો ધારણ કરાવ્યા. આજે આપણે ઘનશ્યામ મહારાજે વસ્ત્રો બહુ રૂપાળા પહેર્યા હો, અદભુત. ગઈકાલે પણ વાઘા સુંદર હતા, આજે પણ અલૌકિક ભગવાનના શણગાર દીવ્યા. આનંદ થયો. પૂજારી મહારાજ ભાવથી શણગાર કરીશું. ઘણી વખત દાંઠા દે ક્યાંક, ઘણા નવા કપડા નહીં પણ પહેરાવવામાં દાંઠા દે, આડાવર નાખી દે. માતાજીની સાડી બાડી બધું વ્યવસ્થિત કરાવે. પૂજારી ના હોય આપણે કેવું પડે ને, દાંઠા દેતા હોય તો આપણે એને કઈ આ દાંઠા એ કહી દઈએ આપણે. પણ આપણે અહીંયા બરોબર લાગ્યું એટલે કઈ બ્રહ્મચારી મહારાજ ખાલી માખણ પાલિશ નથી કરતા અમે. ના ના, જી છે નતું તમને ન લાગ્યું, વાસ્ત્ર આમ શણગાર સારા હતા. ઘનશ્યામ મહારાજને કેટલા સરસ આમ પંખા પંખા પડખે આમ શણગારો અલંકાર. આપણે દર્શન કરવાનો આનંદ આવે બે ઘડી એમ. ખર્ચા કરીને હરિભક્તો ખર્ચા કરીને પછી દાંઠા દે એ ના હાલે ને, હરખું કરવું જોઈએ. રૂપિયા દઈ તમને બધું તૈયાર કરીને દઈને પહેરાવો નહીં ખાલી તો એ ના હાલે ને, બરોબર ને? કેમ લાગે તમને? પણ આ ભાવથી થાય છે સેવા વ્યવસ્થિત. અહીંયા બધા પૂજારીઓ ભાવવાળા હોય ને તો થાય. આ બધું કામ અઘરું, વહેલા ઉઠીને શણગાર કરવા એ હેલું નથી, પણ ભાવ હોય તો થાય. દિવ્ય શણગાર ભગવાનના. મા ભક્તિએ પણ આજે સુંદર શણગારો કરાવ્યા છે ઘનશ્યામ, બહુ સુંદર શણગાર. વસ્ત્ર આભૂષણો પહેરાવ્યા. હરિ કઈ મેં પહેર્યા અપાર, વસ્ત્ર ઘરેણા નાના પ્રકાર. એમ કઈ બતાવ્યું અનુપમ, પોતાનું મૂળ દિવ્ય સ્વરૂપ. માગને भीति भेदनम सुख संपत करुणानिकेतनम व्रत दान तप क्रियाफलम सहजानंद गुरु भजे सदा वरणि वेश रमणीय दर्शनम मंदहास रुचिराननं भुजं पूजितं सुरनरोत्तमेरमुद धर्मनन्दनमाविचिन्तये। ओम श्री नरनारायणाय नमो नमः। ओम श्री हरिकृष्ण महाराज ने नमो नमः। ओम श्री घनश्याम महाराज ने नमो नमः। ओम श्री सहजानंद स्वामी महाराज ने नमो नमः। ओम श्री स्वामी नारायण भगवान ने नमो नमः। स्वामीनारायण हरे स्वामीना हरे। हरे लीलामृत सागर। તેઓને ધર્મશાળામાં મુકામે સારો પરચો દીધો ઘનશ્યામે. એ જ ધર્મશાળા તાણે પાસ
હરિભાઈ નરોત્તમ દાસ તેઓના ઘર ત્યાં કણે જે છે હરિચરણને અંકતી એ છે ધર્મશાળાથી દક્ષિણ પાસ જ્યાં છે કુબેરદાસ નિવાસ તેના ફળિયા વિશે ઘણી વાર વિચર્યા સંત સહિત મોરાર બોચાસણથી જી જ્યારે આવેલા ત્યારે શ્રીહરિ ત્યાં ઉતરેલા ત્યાં છે રણછોડ દાસનું ઘર તેમાં પણ ઉતર્યા હરિવર રંગબાઈ તેની ઘરનારી તેણે સેવા સજી ઘણી સારી વિપ્ર પાસે રસોઈ કરાવી જમાડ્યા પ્રભુને પ્રેમ લાવી રહે ત્યાં થકી પરસી મામાઈ દોલાભાઈ તથા જોરાભાઈ તેનું ફળિયું કર્યું છે પવિત્ર વાલો વિચર્યા સાથે લઈ મિત્ર નારાયણ સરયાંબાનો મઠ પ્રસાદીનો છે તે તો અજટ ઘણી વાર બિરાજા છે સામી સહજાનંદ અંતર જામી ઘણી વાર જમ્યા ગીરધારી ઘણી વાર સભા સજી સારી ભાડી ગોસાઈનો ભાવ સારો મુક્તાનંદ યાદી કરતાયો તારો 6 માસ સુધી કર્યો વાસ કર્યો ત્યાં રહી જ્ઞાન પ્રકાશ નારાયણ ગરજી તણા ચેલા પુરુષોત્તમજી થયેલા તેના રઘનાથ ગર રૂપ ગર સૌવે સેવ્યા સદાય હરિવર મઠ છે રામચંદ્રગીરીનો જાણો તે પણ છે પ્રસાદીનો પ્રભુ ત્યાં જઈ પેંડા જમ્યા છે રામચંદ્રગીરીને ગમ્યા છે મહાભક્ત મૂળજી સુતાર હે અતિ ચતુર તેના પુત્ર 4 પૂંજો 2 ચરને ત્રીજો લાલો ચોથો આંબા દાસ દયાળો 4 ને ઘેર જઈ ભગવાન કર્યા છે તે પ્રસાદીના સ્થાન જામ્યા છે કોઈને ઘેર હરી કોઈને ઘેર જઈ સભા ભરી પગીજો બનનું ઘર જે છે અતિ અધિક પ્રસાદીનું એ છે નારાયણ મોલને કહું જેવો મહિમા તેના ઘરનો છે તેવો મેળીને ઉતરા દીજે બારી તહ બેસતા ભય હારી નીચે મેદાનમાં સભા થાતી બ્રહ્મા વિધાની વાતો વંચાતી ઘણી લીલા કરી તે ઠેકાણે તે તો સર્વે જૂના જન જાણે એ સૂરજ બાત રડિયાત બાઈ શાખ યોગી તે સારી ગણાઈ પગીજો બનની પુત્રી 2 મહામુક્ત સૌ કહો કેવ પગી સુંદર ને પગી દલો ત્રીજો તો સકરો પગી ભલો તેઓને ઘેર વિચર્યા છે હરી
કૃપાનાથ કૃપા ઉરધરી પગી જો બનાના ઘર માયા ભક્ત ભીડ થતી હતી ત્યાં ત્યારે ઝાલા પગી તણે ઘેર પોઢતા પ્રભુ જય રૂડી પેર વન ફરતા આવ્યા હરી જ્યારે પગી જો બન ભાઈએ ત્યારે દેવ કરણ પગી તણે ગેહ જાણી એકાંત ઉતાર્યા તે એ જુહજી વક્તો પગી જગતો ઘેર તેડવા હરીને તે ભક્તો વળી ઘર જે વજા પગી તણું પ્રભુએ કર્યું પાવન ઘણું તેની પુત્રી જે અમર બાઈ શાખ યોગી તે સારી ગણાઈ પગી ગુણિયલ નામે ગણેશ તેને ઘેર જતા પરમેશ રામબાઈ તેની સુતા જેય શાખ યોગી સારા હતા તે બામણો લિયા ઉજમ પગી ભજતા પ્રભુને તે ઉમંગી ગંગાબાઈ જેતલપુર તાણા વરતાલ માયાવતા ઘણા તે પગીને તે ફળીએ ઉતરતા મહારાજને જમવાનો તરતા ત્રણ વિપ્રના પુત્રોને જોઈ દીધી શ્રીહરિએ ત્યાં જનોઈ તે બાળકના કહું નામ જોશી ડંબાણના દયારામ બીજા નાગર માણસ ગામ એનું નામ તો અનુપરામ ત્રીજા વણથલના વલાદરા નામે જાદવજી દ્રીજ ખરા સામે દીદી જનોઈ એ સામે દીદી જનોઈ તે જ્યારે કર્યો ઉત્તમ ઉત્સવ ત્યારે વિપ્ર કેરી જમાડી 84 ધન્ય અક્ષરધામના વાસી સમયો જ્યારે સારો ભરાતો ત્યારે ઉતારો ઘેર ઘેર થાતો જમવા પ્રભુજીને નો તરતા ઘેર ઘેર તેથી હરી ફરતા જમવા પ્રભુજીને નો તરતા ઘેર ઘેર તેથી હરી ફરતા પ્રભુ પદ વસ્યા વિનાનું ક્યાંય નથી ઘર તો વરતાલ ગામમાં પણ ઘર યતિ મુખ્ય તે ગણાવ્યા સમૃદ્ધિ અનુસર સ્નેહથી સુણાવ્યા ઇતિ શ્રી વિહારી લાલજી વિરચિતે હરિ લીલામૃત સાગરે પ્રથમ કળશે અચિત્યાનંદ વર્ણિંદ અભયસી નૃપ સવાદે વર્તાલે શ્રી હરિ પ્રસાદી કૃતગૃહી નિરૂપણ નામે 17મો વિશ્રામ વળી કહું વરતાલના ગામ બહાર જે સ્થાન જ્યાં વિચાર્યા કે જ્યાં વસ્યા હરિભક્તનું જ ભવાન જ્યાં વિચાર્યા કે જ્યાં વસ્યા હરિભક્તનું જ ભવાન ગામથી પૂર્વ દિશાનો તળાવ તેમ નાવા મનોહર માવ ઘણી વાર ત્યાં નટવર નાથે જળ કેરી કરી સખા સાથે હનુમાન ને દેરી છે તીર ત્યાં બેઠા છે શ્યામ શરીર હનુમાન પ્રસાદી ના કર્યા
તેની મૂર્તિ ઉપર કર ધર્યા. સમયાને દિન એક વાર આવ્યા દર્શને લોક અપાર. હનુમાનને ધાબે બિરાજી કૃષ્ણે દર્શન સૌને દીધાજી. કૂવો કાંઠે તળાવને જેય પ્રભુ નીચે પ્રસાદીનો તેય. પ્રભુ પ્રથમ પધાર્યા જે કાળે તે કુવા થકી પરસીમ પાડે. પોતે બેઠા હતા ઘણી પોતે બેઠા હતા ધરી ધ્યાન. પગી જો બના આવ્યા તે સ્થાન. કોઈ મોટા જોગી રાજ જાણી ગામમાં લઈ ગયા ભાવયાણી. તે તળાવથી ખૂણે ઈશાન એક આંબો હતો શોભાયમાન. અમદાવાદના હરિજનને દીધી રસોઈ ત્યાં એક દનને. રંગદાર રંગોળી પુરાવી સામ હસતે સેવો પરસ એ શ્યામ હસતે સેવો પીરસાવી. જમ્યા સંત તથા સૌ પાડા પ્રભુ કીધી પવિત્ર રસાડા. એ જ આંબે હિંડોળો બંધાવી ઝૂલ્યા છે જગ જીવન આવી. ગામથી પૂર્વમાં જ્ઞાન બાગ પ્રસાદીનો છે એ તો અથાગ. હાલ બેઠક છે જે જગ્યામાં હતો આંબલો વાયુ દિશામાં. ન ફળે એવી આંબલી જેય કહેવાય છે આંબલો તેય. તેની ડાળ તણી તો લંબાઈ હતી બેઠક સુધી છવાઈ. તે ડાળે હિંડોળો બંધાવી અક્ષરાદિત ઝૂલ્યા છે આવી. સજીને ત્યાં સભાએ ઘણી વાર બિરાજા છે શ્રીધર્મ કુમાર. ચારે પાસ તે આંબલે ફરતા ટાંગી જોડીઓ સંત ઉતરતા. અરે ત્યાંથી ઉગમણી બે આંબલીઓ અરે ભબકાદાર દિલથી ભલિયો. અરે ત્યાં બેસીને ભક્તિનો લાલ જમ્યા છે જગ જીવન થાળ. ત્યાંથી પૂર્વમાં રાયણ હતી જમ્યા થાળ ત્યાં સંતના પતિ. ત્યાંથી પૂર્વમાં એની જોડે આંબે નામ ઝૂલ્યા તા હિંડોળે. જુઓ બેઠકથી પૂર્વ ભાગે હોજ બે જોતા સુંદર લાગે. રૂડો તેમાં ભરાવીને રંગ રમ્યા શ્રી હરિ સંતને સંગ. હોજ પૂર્વનો સંતને આપ્યો તેથી પરસી મેં પોતાનો થાપ્યો. અગ્નિ ખૂણામાં બેઠક થકી આંબા બેરયા હતા ઝૂકી. બાંધો હિંડોળો ત્યાં બહુ સારો તેમાં ઝૂલ્યા છે ધર્મ દુલારો. ફૂલ ડોલનો દિવસ તે હતો થયો ઉત્સવ શ્રેષ્ઠ શોભતો. ત્યાંથી બાવળ પરસીમ માયા માથે નોબત મૂકતા ત્યાં. શ્રીજી જ્યારે સભામાં પધારે તેનો બત બજાવતા ત્યારે. કાં તો ઉત્સવની ઘડી આવે એ ચિંદાનંદનો બત બજાવે. આંબલા થકીને ઋત માયા કેદારેશ્વર છે શિવ ત્યાં. કૃપાનાથે કૃપા ઉર ધરી તેની જગ્યા પ્રસાદીની કરી. દિશ બેઠકથી છે ઈશાન કૂવો મોડિયાનો તે અસ્થાન. કૂવો મૂળજી પટેલ કેરો
આજ પ્રખ્યાત છે તે ઘણેરો, વસ્ત્ર રંગવાળા ધરી અંગે, તેમાં નાયા છે ના થયું મંગે. દક્ષિણા દો બેઠક થકી ભાડો, કૂવો વિખ્યાત વૈરાગી વાળો. પ્રભુ કેરી પ્રસાદીનો છે, મોટા મુનિજન એમ કે. ભલો ગામથી સન બાગ, રૂડો છે જ્યાં વિશાળ બાગ. હરિચરણથી અંકિત એ છે, વંદ્રાવન થકી ઉત્તમ જે છે. લક્ષ્મી નારાયણ પધરાવ્યા, એ કંકોતર્યું ત્યારે મોકલાવ્યા. ત્યારે ગાયકવાડની વતી, નારૂપંત આવ્યા સેનાપતિ. એ વિશાળ આંબે કીધો ઉતારો, ભાગ ભૂમિનો ભાડીને સારો. હેતથી ત્યાં તેડાવ્યા હરી, બાગમાં પધરામણી કરી. હાલ મોટો કૂવો છે જેઠામાં, પધરાવ્યા ત્યાં ઘનશ્યામાં. પૂરા પ્રેમ વડે પૂજા કરી, હેત દેખીને રીજ્યા હરી. ધન્ય ધન્ય વિશાળા બાગ, ધન્ય તન ધન્ય ધન્ય તે ભૂમિના ભાગ્ય. અરે ધન્ય ધ્યાનમાં તેને ધરે છે, સદા તે અસમયને સમરે છે. આજના કથા પ્રસંગમાં વિહલાલજી મહારાજ જે ગ્રંથ કરતા, વક્તા છે અચિત્યાનંદ વર્ણિન્દ્ર બ્રહ્મચારી, શ્રોતા છે અભ્યસી રાજા. જ્ઞાન બાગની અંદર જે જગ્યાએ મહારાજ હિંડોળામાં ઝૂલેલા, એ જગ્યાએ અભ્યસી રાજા અને બ્રહ્મચારી કથા સંભળાવી રહ્યા છે. બ્રહ્મચારીજી કહી રહ્યા છે કે આ વડતાલના ગામથી બહાર એના જે પવિત્ર સ્થળો છે, જે જગ્યાએ મહારાજ પધારેલા છે, જેમ મહારાજ જમેલા છે, જે જગ્યાએ મહારાજ સભા કરેલી છે, એ સ્થળોના નામ તમને સંભળાવું છું. એમ અભેસી રાજાને કોણ કહે છે? અચિત્યાનંદ વણિન્દ્ર. એ વક્તા છે ને અભેસી શ્રોતા છે. કથાનો પ્રસંગ ગામથી બારે જે પવિત્ર સ્થળો છે એનો ચાલે છે. અચિત્યાનંદ બ્રહ્મચારી કહેતા કહે છે કે ધર્મશાળા મુકામે સારો છે ત્યાં કણે ઉતારો કરેલો ઘનશ્યામ મહારાજે. એ જ ધર્મશાળા એની બાજુમાં હરિભાઈનું અને નરોત્તમભાઈનું ઘર આવેલું છે. એ ઘરે મહારાજ ત્યાં પધારેલા છે અને ત્યાં કણે મહારાજ થાર જમેલા છે અને એ જગ્યાએ સભા પણ કરેલી છે. માટે બ્રહ્મચારીજી અભેસી રાજાને કહેતા સંભળાવે છે કે આ હરિભાઈ અને નરોત્તમભાઈના જે ઘર છે ને અતિ પવિત્ર છે. કારણ કે મહારાજ ત્યાં બેસીને જમેલા છે અને ત્યાં સભા પણ કરેલી છે. પછી ત્યાંથી દક્ષિણ બાજુ કુબેરદાસનું ઘર છે. એ કુબેરદાસ પોતે અસલ છે તે બોચાસણના છે. ત્યાંથી વડતાલમાં આવેલા છે અને એ જગ્યાએ પોતે પોતાનું રહેવાનું સ્થાન બનાવીને ત્યાં રહે છે. અને જ્યારે જ્યારે મહારાજ પધારે છે વડતાલની અંદર, ત્યારે મહારાજને આમંત્રણ આપે છે જમવાનું. સંતો અને પાડાઓ સાથે લઈને જમવા માટે મહારાજ પધારે છે. અને આ કુબેરજી છે એ બ્રાહ્મણોને બોલાવીને મહારાજ માટે રસોઈ બનાવે છે. પછી મહારાજને અહીંયા બેસાડીને જમાડે છે. માટે એ પણ કુબેરદાસનો જે આવાસ છે, નિવાસ, એ પણ બહુ પવિત્ર છે.
કારણ કે ત્યાં મહારાજ પધારેલા છે, ત્યાં જમેલા છે ને ત્યાં પણ સભા કરેલી છે. ત્યાંથી રણછોડદાસનું એક ઘર છે, એ પણ સારા સત્સંગી છે. મહારાજ એને ઘરે પણ ઉતર્યા છે ને એકડે પણ મહારાજ થાળ જમ્યા છે અને સભા પણ કરી છે. અને રંગબાઈ કરીને રણછોડદાસના ઘરવાળા હતા, રંગબાઈ કરીને, એ પણ સારા સત્સંગી હતા અને તેને મહારાજની ઘણી બધી સારી સેવા કરેલી છે. માટે રણછોડદાસનું ઘર છે એ પણ પવિત્ર છે. અને ત્યાંથી જ્યારે જ્યારે આ રંગબાઈ થાળ બનાવે અને મહારાજને જ્યારે આમંત્રણ આપે ત્યારે મહારાજ ત્યાં જમવા માટે પધારતા. ઘણી વખત મહારાજ ત્યાં પધારેલા છે. અને એની પશ્ચિમ દિશામાં દલાભાઈનું તથા જોરાભાઈનું ફળિયું કહેવાય છે, એ પણ અતિ પવિત્ર છે. મહારાજ ત્યાં ઘણી વખત પધારેલા છે, સભા પણ કરેલી છે અને એ જગ્યાએ જ્ઞાન ઉપદેશની ઘણી બધી વાતો કરેલી છે. માટે એ પણ બહુ પવિત્ર છે. એની બાજુમાં નારાયણગર કરીને બાવાનો મઠ છે, એ પણ પ્રસાદીનો છે. ત્યાં કડે પણ મહારાજ પધારેલા છે અને ઘણી વાર છે ત્યાં બિરાજેલા છે. અને એકને પણ મહારાજ જમ્યા છે અને ત્યાં પણ સભા કરેલી છે. માટે એ પણ બહુ પવિત્ર છે. આમ બ્રહ્મચારીજી મહારાજ કહી રહ્યા છે અભેસી રાજાને. અને ત્યાંથી એક ગોસાઈ બાવાનું ભવન છે. એ જગ્યાએ ઘણી વખત મુક્તાન સ્વામી આદિક મંડળ લઈને જતા ને ત્યારે મંદિર થયેલું નહીં, એટલે એ જગ્યાએ ગોસાઈના ઘરે ઉતારો કરતા અને 5-5 ને 6-6 મહિના સુધી ત્યાં રોકાતા. અને વટાલ ગામમાંથી ભિક્ષાવૃત્તિ કરી આવે અને પોતે જ્ઞાન વાર્તા ઉપદેશ આપે એ જગ્યાએ બેસીને અને સત્સંગ કરાવે. એટલા માટે એ પણ જે ગોસાઈનો આવાસ છે એ પણ અતિ પવિત્ર છે. કારણ કે તે સંતો 6-6 માસ સુધી રોકાઈને સત્સંગ કરાવતા. એ જગ્યાએ પણ મહારાજ ગયેલા છે અને એ જગ્યામાં પણ મહારાજે સભા પણ કરેલી છે અને ત્યાં મહારાજ જ્ઞાન ઉપદેશની ઘણી બધી વાતો કરેલી છે. માટે એ પણ પવિત્ર છે. અને નારાયણગરજીના ચેલા પુરુષોત્તમજી એક થયેલા છે અને તેના ચેલા થયેલા છે રૂગનાથ કરીને, અને બીજા ચેલા છે રૂપગર કરીને. એ સૌ સારા સત્સંગી થયેલા છે અને મહારાજને પ્રેમ ભાવથી જમાડતા અને ત્યાં સભા ઘણી વખત થતી. અને એ જગ્યાએ એક રામચંદ્રગીરીનો પણ એક મઠ છે, એ પણ પવિત્ર છે. કારણ કે ત્યાં આગળ મહારાજ પધારેલા છે, ત્યાં સભા કરેલી છે અને એ જગ્યાએ મહારાજ જમેલા પણ છે. માટે એ પણ પ્રસાદીનો મઠ છે. રામચંદ્રજી ગીરી નામ હતું બાવાજીનું નામ. અને એ રામચંદ્રજી ગીરીના મઠમાં જઈને એક વખત મહારાજે રામચંદ્રજી ગીરીના ભાવને જોઈ કરીને એના મઠમાં બેસી કરીને પેંડા જમ્યા છે. રામચંદ્રજી ગીરીએ એને પેંડા જમાડ્યા તે દિવસે અતિ ભાવથી. અને એ જગ્યાએ એક મહાભક્ત એક મૂળજી સુતાર કરીને હતા, એ પણ ત્યાં આવ્યા હતા અને મહારાજ માટે ભેટ સોદાગર ઘણી બધી લાવ્યા હતા ને મહારાજને ચરણમાં ધરી હતી. અને મહારાજ એને આશીર્વાદ આપ્યા હતા કે તમે સારા સત્સંગી છો, માટે તમે અંતે અક્ષરધામને પામશો. એને બાજુમાં એક પૂંજોભાઈ કરીને રહે છે, બીજા એક બેચરભાઈ છે, બીજો એક લાલો છે, ચોથો અંબાભાઈ દાસ છે. આ બધા સારા સત્સંગી અને કાયમના માટે જ્યારે જ્યારે મહારાજ પધારે ને સભા થાય ત્યારે મહારાજની દર્શન કરવા માટે પધારતા.
ને મહારાજને કાંઈ ને કાંઈ પણ ભેટ ધરતા. એ ચારેયના ઘરે મહારાજ પધારેલા છે અને પ્રસાદીના એના ઘર કરેલા છે અને એના ઘરે જઈને મહારાજ જમ્યા પણ છે. બ્રહ્મચારીજી મહારાજ અભયસિંહ રાજાને કથા સંભળાવતા કહે છે કે વડતાલની અંદર એવો કોઈ ગામ નથી, કોઈ વડતાલની અંદર એવા કોઈ ઘર નથી કે જે પ્રસાદીને ન હોય. આ તો મારી જાણમાં જેટલા આવ્યા છે એટલા અમુક હું તમને કહું છું. બાકી વડતાલની અંદર તો મહારાજ ઘરે ઘરે ફર્યા છે. અને વડતાલ મંદિરની બાજુમાં જ એક જોબન પગીનું ઘર છે, એ પણ પ્રસાદીનું છે. કે મહારાજ છે જોબન પગીના ઘરની ઉપર મેળી ઉપર ચડી કરી અને ઉત્તરાજી બાજુ જે બારી છે બારીમાં બેસતા અને નીચે ચોક છે, ચોકની અંદર હરિભક્તો બેસે ને સભા ભરાય અને મહારાજ જ્ઞાન ઉપદેશની ઘણી બધી વાતો કરેલી છે. એટલે જોબન પગીનું ઘર છે એ પણ અતિ પવિત્ર છે. એ કેટલું પવિત્ર છે કે નારાયણ મોલ જેટલો પવિત્ર હોય ને એટલું આ જોબન પગીનું ઘર પવિત્ર છે. કારણ કે મહારાજ અનેક વખત ત્યાં પધારેલા છે અને ઉત્તરાજી બાજુની બારી છે, બારીમાં બેસી કરીને જ્ઞાન ઉપદેશની ઘણી બધી વાતો કરેલી છે. એટલે આ અતિ પવિત્ર છે. એ મેળીની ઉત્તરાજી બારી છે એ બ્રહ્મચારી મહારાજ એમ કે છે કે આજે પણ એ બારીજી હયાત છે એમ, અને મકાન પણ એવું ને એવું છે હજી જૂનાપણા જેવું. અને ત્યાં કણે બાજુમાં એક મંદિર છે, એમાં માતાજીની મૂર્તિ છે. એ જોબન પગીના કુળદેવી હતા. એટલે એમાં પણ મહારાજ પધારેલા છે અને એ માતાજીની જે દેરી છે ને એમાં મહારાજ પધારેલા, એટલે એ પણ પ્રસાદીની છે અને માતાજીને પ્રસાદીને કરેલા છે. આમ છે બ્રહ્મચારીજી મહારાજ છે એ અભયસિંહ રાજાને કથા સંભળાવતા કહે છે કે વડતાલની અંદર હવે ઘણા બધા પવિત્ર સ્થળો છે. આ તો મારી જાણમાં જેટલા આવ્યા એટલા હું તમને કહું છું. એમ કહેવાય છે કે વડતાલની અંદર એક સૂરજબા હતા, બીજા એક રડિયાતબા હતા, એક સાંખ જોગી બહેનો હતા, બે. અને સારો સાંખ જોગનો એ ધર્મ પાલન કરતા અને ભગવાનનું ભજન કરતા અને બીજા બહેનોને ભજન કરાવતા. એક જોબન પગીની દીકરી છે, એ પણ બાવ ભગવાનના ભક્ત છે ને અક્ષરધામના મુક્ત છે. એ પણ મહારાજની સાથે બહુ હેતને પ્રેમ રાખતા અને બહુ સારું ભજન કરતા. બીજો એક જોબન પગીનો ભાઈ છે દલ્લો પગી. ત્રીજો એક છે એનો ભાઈ સકરો પગી. અને ચોથો છે બીજો ભલો પગી. આ બધા પગી જ્ઞાતિ એ બધા આગળમાં તો બધા એ કુસંગી હતા, પણ જોબન પગીના જોગમાં આવ્યા, જોબન પગી મહારાજને જોગમાં આવ્યા અને જે જોબન પગી સત્સંગી થયા તે પછી આ પગી પરિવાર બધો આખો સત્સંગી થઈ ગયો છે. માટે આ જોબન પગીના ઘર છે ને અતિ પવિત્ર છે. એ જગ્યાએ ઘણી બધી ભીડ ભરાતી. જ્યારે જ્યારે મહારાજ પધારે જોબન પગીને ઘરે ત્યારે છે તે ઘણી બધી ભીડ ભરાય. માણસો ક્યાંય ઊભવાની કે બેસવાની જગ્યા ન હોય, આટલી બધી ભીડ ભરાતી. ત્યારે મહારાજ મેળી ઉપર ચડી જતા અને ઉત્તરાજી બાજુની બારીમાં બેસી કરી અને જ્ઞાન ઉપદેશની વાતો કરતા. અને ગામના માણસો બધે આવે એ છે તે બારે ચોકમાં બેસે અને ભગવાનની વાતો સાંભળે. આવી રીતે બ્રહ્મચારી મહારાજ અભયસિંહ રાજાને વડતાલની અંદર જે જે મહારાજ વિચર્યા છે અને જે જે પ્રસાદીનું સ્થળ છે એની કથા બધી સંભળાવી રહ્યા છે. અને અભયસિંહ રાજા અને બ્રહ્મચારીજી મહારાજ કહી રહ્યા છે કે આવા પવિત્ર સ્થળો છે એના દર્શન કરે ભાવથી અને એનું જો ધ્યાન કરે ને તો પણ એના અનેક જન્મના પાપ બળી ભસ્મ થઈ જાય અને અંતે એને અક્ષરધામની પ્રાપ્તિ થાય છે. આમ છે તે બ્રહ્મચારીજી મહારાજ અભયસિંહ રાજાને
વડતાલનો મહિમા બધો સંભળાવી રહ્યા છે. વિશેષ વરી આપણે આવતીકાલે કાંઈ પણ વિશેષ જ્યાં પવિત્ર સ્થળો હશે એના આપણે આવતીકાલના કથા પ્રસંગમાં નામ સાંભળીશું. સજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ સીતારામ સર્વદેવીશ્વરામ ભક્તિધર માધવજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદામ કારણમ શ્રી સ્વામિનારાયણમ શ્રી નીલકંઠમ ભજો. સહજાનંદ સ્વામી મહારાજની જય. મદન મનોહર મૂર્તિ રે રાજહંસ ગતિ ચાલ નિરખી નેણાઠરે રે ઝરકસી જામો પેરિયો રે સોનેરી સુરવાલ નિરખી નેણાઠરે રે કનકરે ટોકમાં રે કસ્યો રે કરમા રે સમીરુમાલ નિરખી નેણાઠરે રે કનક ઈંડોડે હિંચ તારે શોભે છે ધર્મનો લાલ નિરખી નેણાઠરે રે એ પુરુષોત્તમ પરે બ્રાહ્મણે રે જોવા મળ્યું સર્વે જગત નિરખી નેણાઠરે રે નારી નરનો પાર નાહી રે લાખો મુનિ હરિભક્ત નિરખી નેણાઠરે રે એ વ્રત પૂરીના ચોક મારે જાદવરાય જોવાય નિરખી નેણાઠરે રે ઘોડલાની ઘૂ મરમાં જોઈ રે પ્રેમાનંદ વારી જાય નિરખી નેણાઠરે રે મદન મનોહર મૂર્તિ રે રાજહંસ ગતિ ચાલ નિરખી નેણાઠરે રે. સજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ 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 વાલા સ્વામિનારાયણ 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 વાલા સ્વામિનારાયણ સ્વામિનારાયણ વાલા સ્વામિનારાયણ સ્વામિનારાયણ વાલા સ્વામિનારાયણ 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 વાલા સ્વામિનારાયણ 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 વાલા સ્વામિનારાયણ સ્વામિનારાયણ વાલા સ્વામિનારાયણ સ્વામિનારાયણ વાલા સ્વામિનારાયણ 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 વાલા સ્વામિનારાયણ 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 વાલા સ્વામિનારાયણ સ્વામિનારાયણ વાલા સ્વામિનારાયણ સ્વામિનારાયણ વાલા સ્વામિનારાયણ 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 વાલા સ્વામિનારાયણ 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 વાલા સ્વામિનારાયણ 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 વાલા સ્વામિનારાયણ. સજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સજાનંદ સ્વામી મહારાજની જય. પ્રથમ એને રે જાણે દેદનમાં નવતમ લીલા રે નારાયણને ગાઉ મોટા રે કર કરી બંને જઈને ગાદી રે સેવે જાય બંને આસન સાધી રે અંદરીને ધારે જેની જય સારે ને કરી સંભારે સત ભાવી રે પ્રકૃતિ ભૂસો તમને સોંદા તજની રે ભીખ મટાડે જમને ગાઉ હે તે રે ને તે સંભારે પાવન ગજો રે પ્રભજી બુદ્ધિ મારી સત ભાવે રે બેટા વરી જારે તુલસીની માળા રે કરલઈ ફેરવે ત્યારે રમુજ કહેતા રે રાજુને અનુપાડા કોઈ જન્ની રે માગી લઈને માળા બેવડી રાખી રે બબે મણકા જોડે ફેરવે તાણી રે કંઈક માળા તોડે વાતો કરે રે રમજ કરીને હસતા ભેડી કરી રે માળા કર્મા કસ્તા કરે મીચી રે નેત કમાને સ્વામી પ્રેમાનંદ કહે રે ધ્યાન રે બહુ નામી સાંભળતી રે લીલા દંડા કરને સુનતા ટુકડું રે આપે સુખસા કરને નેત કમાને રે રાખ્યું કાળા ક્યારે દંદરીને રે બેસે જી મુનબારે ક્યારે ચમકી રે
ધ્યાન કરતા જાગે જોતા જીવનને જન્મ મરણ દુઃખ ભાગે પોતે આગળ સભા ભરાય બેસે સંત જન રે સામું જઈ રહે છે ધ્યાન ધરીને રે બેઠા વરી પોતે સંત જન રે સભા ભરાય બેસે સંત જન રે સામું જઈ રહે છે ધ્યાન ધરીને રે બેઠા હરી પોતે સંત જન રે તપના થાય જોતે સાધુ કીર્તન રે ગાય વજાડે વાજા તેમને જોઈને રે અમંગન થાય મહારાજા તેમની વેળા રે ચપટી વજાડી ગાય સંત જન રે નિરખી આજી થાય ક્યારે સાધુ રે ગાય વતાડે દાડી બેડા ગાય રે તાળી દીવન માડી આગળ સાધુ રે કીર્તન ગાયા જ્યારે પોતે આગળ કથા વંચાય ત્યારે પોતે વાતા રે કરતા બહુ નામી કસતા આવે રે પ્રેમાનંદનું સ્વામી મનુષ્ય લીલા રે કરતા મંગણકારી ભક્ત સભામાં રે બેઠા બે યારી જેને જોતા રે જાય જગા શક્તિ જ્ઞાન વરાગ્ય રે ધ્રમ સે જે ભક્તિ રસ બંધી રે વાતા કરતા ભારી હર સમજાવે રે નિજન્ય સુકારી જોગને સાંગ્રે પંચરાત વેદાંત એ સત્રનો રે રસ ગ્રે જ્ઞાન કરે ગજન રે દેશ દેશ ના જાવે ઉત્સવ ઉપર રે પૂજા ભાવી લાવે જાણી પોતાના રે જય ભક્તજન નાસી તેમની પૂજા રે ગ્રહણ કરે રાશિ ભક્ત પોતાના રે તેને સાસુ જાણ ધ્યાન કરાવી રે ખેંચે નાડી પ્રાણ ધ્યાનમાંથી રે ઉઠાડે નિજનને દેમાં લાવે રે પણ ઇન્દ્રિય મને સભામાં રે બેઠા હોય નાશ કોઈ અર્જન્ય રે તેડવો હોય પાસ પેલી આંગણી રે ને કહે કે સાન પ્રેમાનંદ કે રે સાધગ્રે ભગવાન મોહનજીની રે લીલા અંતે સુકારી આનંદ આપે રે સુંદર નારી નારી ક્યારે વાતો રે કરે મને વરસાદે ગુજ ગુલાબના રે જોડે છે બે હાથ સીતા જાણી રે લીંબુ વાર ગુલાબી તેને રાખે રે આંખ્યો પદાબી ક્યારે પોતે રે રાજીપામાં હોય વાતો કરે રે કથામાં જાય તો એ સાંભળે કીર્તન રે પોતે કાંઈક વિચારે પૂછવા જ આવે રે જમવાનું કે તે હાર ચડાવે રે પૂજા કરવા જ આવે તેના ઉપર રે બહુ કે જે રીસાવે કથા સાંભળતા રે હર કરી બોલે મર્મકથાનો રે સુણે મંગન તે ડોલે ભાન કથાનો રે બીજી ક્રિયામાં ક્યારેક ચાનક રે જમતા રે બોલાય તો સમૃતિ રે પોતાને જ્યારે તેને થોડો કસે રે ભક્ત મુજે બેની અમરી નિત્રિંત રે આનંદ પ્રસાવે લારસ રે જો પ્રેમાનંદ ગાવે સાંભળ સદની રે દેવ સરોવર કરે ચરિત્ર રે મનુષ્ય વિગ્રહ ધારી ત્યાં મનોહર રે મૌન મનુષ્ય જેવા રૂપ અનુપમ રે નિજ દેવા ક્યારેક ડોલીએ રે બેસે શ્રી ઘનશ્યામ ક્યારેક બેસે રે ચાકડે પૂર્ણાગામ ક્યારેક ઉજળું રે ઓછાડે સહિત પાત્રી હોય રે તે પર બેસે પ્રીતે ક્યારે ડોલ્યા રે ઉપર તક્યો પાડી તે પર બેસે રે સાંભળાટી વાડી ઘણું બેસે રે તક્યો ટીકણ દઈને ક્યારેક ગોંઠણ રે બાંધે ખેસ લઈને ક્યારેક રાજી રે રાયન દેશે આલી સંત જન રે બેઠે બાદમ ગાલી ક્યારેક માથે રે લઈ મેલે બે હા છાતી માય રે ચાણકા માટે નાથ ક્યારેક આપે રે યાર તો રાગીદારી ક્યારેક આપે રે અંગના વસ્ત્ર ઉતારી ક્યારેક આપે રે પ્રસાદીના થાળ પ્રેમાનંદ કહે રે ભક્ત તણાપથી પાડે એવા કરે રે ચૈત્ર પાવનકારી સુખજી સરકારે ગાવે ની સંભારે ક્યારે જીભને રે ડાંતળે ડબાવે ડાબે જમણે રે પડકે સભાવે છીકજરે આવે રે ત્યારે રૂમા લઈને ચીકાય રે મુખપુરી આડો દઈને રમુ જાણી રે હસી હતી ઘનશ્યામ મુખપુરી આડો રે રૂમાલ દે ધામ ક્યારે વાતો રે કરતા તકા દે ચડે રૂમાલ લે રે વરદેવાની ટેવતી દયાળુ રે સ્વભાવ છે સામીનો બધું ખારી રે વારી ભવના મીને કોઈને દુખ્યો રે દેખી ન ખમાય દયા જાણી રે અતિ આકડા થાય અંતર વસ્ત્ર રે આપીને દુટા રે કરુણા દૃષ્ટિ રે દેખી મનજ વાડે ડાબે કંબે રે કેટલા તોડે નાખી ચાલે જમણા રે કર્મ રૂમમાં લાખી ક્યારે ડાબો રે ખડખડ ઉપર મેલી ચાલે વાલો રે પ્રેમાનંદ હેલીને નમતમ રે લીલા કરે હરી રાય ગાધા સુંદા રે હંજાજી થાય સભાવે રે ઉતાવડા બહુ ચાલે હેત કરીને રે બોલાવે બહુ વાલો ક્યારે ઘોડે રે ચડવું હોય ત્યારે ક્યારે સન્ને રે પીરસવા વધારે ત્યારે ડાબે રે કંબે કેસને આણી કેસને બાંધે રે કેર સંગાતે તાણી પીરસે લાડુ રે જલેબી સામણે જમ્યાની રે લઈ લે તેના નામ પ્રે પંગતમાં રે વારંવાર મારા સંત જન રે પીરસવાને કાર શ્રદ્ધા ભક્તિ રે અતિ ઘણું પીરસતા કોઈના મુખ મરે આપે લાડુ સવાલે રાત્રિ રે ચાર ઘડી રે ત્યારે દાતણ કરવા રે ઉઠે રીતે વારે નાવા બેસે રે નાથપલાટે વાડે કલડે કસ્યો રે જડોડે મન વારી કોરે વસ્ત્ર રે કરી શરીરને લુએ પ્રેમાનંદ કે રે હજીન સર્વે જુએ રૂડા સોપે રે નાનો ભયો વસ્ત્ર પહેરેલું રે સત્ર જઈને જોએ પગ થાતડે રે લોહીની સારંગ પાણી કોરા કેસને પહેરે સારી પેટે તાણ્યું દેવ પરણી રે રેશમી કોને વાલો હવે જમવા રે ચાકડી છે ચાલે માથું પરણી રે ઓઢી બેસે જમવા કાનું ગાડા રે રાગે મુંદને ગમતા જમતા ડાબા રે પગલી પલાઠી વાળી તે પર ડાબો રે કરમે લેવન માડી જમણા પગને રે રાખી યોગો છે આમ તે પર જમણો રે કરમે લે સુખધામ રૂડી રીતે રે જમે દેવના દેવ વારે વારે રે પાણી પીતાની ઉઠે જણા સવા દૂરે જણાવે જમતા જમતા પાસે જન રે બેટા અમને ગમતા તેમને આપી રે પછી પોતે જમે જમતા જીવન રે અજને મન ગમે ફેરવે જમતા રે પેટ ઉપર હાથ ઉટકારો ખાય રે પ્રેમાનંદનો નાચ ચડું કરે રે મોહન તૃપ્ત થઈને દાંતને કોતરે રે સળી રૂપાની લઈને મુખવા લઈને રે ઢોલઈએ બિરાજે પૂજા કરે રે હરજને તે જાજે પાપડ ઉપર રે આંટો દિયલ બેલો ફેંટો બાંધી રહે ચોગુ મેલી છેલ્લો વરસ ઋતુ રહે શ્રદુતુની જણ ઘેલા નદી ના રે નિર્મળી રોકાણી સંત હિજન રે સાથે લઈને શ્યામ નવા પોતારે રે ઘેલે પૂર્ણ ગામ બોજડ કીડા રે કરતા જળમાં ના જળમાં તાળી રે દઈને કીર્તન ગાય ને બાર રે ને શ્રી વસ્ત્ર પહેરી ઘોડે બેસી રે ઘેરાવે રંગ લેરી પાવન જશને રે
હરજન ગાતા આવે જીવન જોઈને રે આનંદ ઉર ન સમાવે ગઢપુરવાસી રે જોઈને જગા સુરફળ કરે છે રે નેણમ વારા મારા વી બિરાજે રે ઓસરી એબુ નામી ડોલિયા ઉપર પ્રેમાનંદના સામે ને સેવકને રે સુખદેવાને કાજ પોતે પ્રગટ્યા રે પુરુષોત્તમ મહારાજ ફળિયા માહી રે સંભા કરી બિરાજે પૂર્ણ શશી રે ઊંડું ગુણમાં જેમ છાજે બ્રહ્મ સ્વસી રે તૃપ્ત કરે દીજાને પોતે રાત્રે રે જમી સાસુદરના બે આંગણીઓ રે તલકરિયાની પહેરે ભાલ વચ્ચે રે ઊભી રાખી પેડે સુતા સુતા રે માણા માગી લઈને જમણે હાથે રે નિત્પર વેચી દઈને ભૂલ ન પડે રે કદી એવોની અંતરમાં કૂવાનું રે પ્રકૃતિ એમ ભનિદ્રામાં રે પૂડ્યા હોય મુંડાય કોઈ અજાણે રે લગા રડી જાય ત્યારે ફડકી રે જાગે સુંદર શ્યામ કોચે પૂછે રે સેવકને સુખધામ એ વિલીલા રે હરને અનંત અપાર મેં તો ગાઈ રે કાંઈક મતી અનુસાર જે કો પ્રીતે રે શીખે સોને ગાશે પ્રેમાનંદનો રે સામી રાજી થાશે ઓ રાજા વો સામસને એ સુંદર ભર જો વાલા જતન કરીને જીવન મારા જીવમાં એ પ્રોવાલા જેના અનુપમયંગો વંગના સુરતે સંભારું વાલા નકશક નિર્કે નવતમ મારા ઉરમાં જો તારું વાલા યવણ કમલ સમજુગલ ચરણને શોભાય તે સારી વાલા ચેતન કરવાયા તુર્ય તે મન વૃત્તિ મારી વાલા પ્રથમ તે ચિંતવાન ના કરો સુંદર સોડે ચીન વાલા ઉદ્વરે ખાયો પીરજી અતિશે નવીન વાલા અંગૂઠા આંગળી વરચે તેની શરીને આવી વાલા પાણીને બેકોરે જોતા ભક્તને મન ભાવી વાલા જુગલ ચરણમાં કહું મનોહર ચીન તેના નામ વાલા શુદ્ધ મનને કરી સંભળતા નાચ પામે કામ વાલા અષ્ટકોણે ઉદ્વ રેખા સૌસિક જાંબુસ વાલા વજ્ર અંકુશને કેતુ ને પદમાં જમણે પગે ન વાલા ત્રિકોણ કળશને ગોપા સુંદર ધનુષ્ય ને મીન વાલા અદ્રચંદ ને વ્યોમ સાચે ડાબે પગે ચીન વાલા જમણા પગના અંગૂઠાના નખમાં એ ચીન વાલા તે તો નિરખે જે કોઈ ભક્ત પ્રીતિ એ પરવીણ વાલા એ જ અંગૂઠાની પાસે તિલક નવતમ ધારું વાલા પ્રેમાનંદ કે નિરખું પ્રીતિ પણ લઈને વારું વાલા હવે મારા વાલાને નહીં રે વિસારું રે શ્વાસ શ્વાસથી નિત્ય સંભારું પડ્યું મારે સજાનંદ જે સોપાનું રે હવે હું તો કેમ કરી રાખી સજાનું રે આવ્યું મારે હરિવર વરવાનું ટાણું રે એ વર ન મળે કરજે નાણું રે એ વર ભાગ્યા વિના ન ભાવે રે એ સ્નેહ લગ્ન વિના ન વજાવે દૂરી જન મન રે માને તેમ કેજો સામી મારા હૃદયાની ભીતર રેજો હવે હું તો પુરાણ પદવીને પામી મળ્યા મુને નિષ્કુળાનંદના સામે હવે મારા વાલાના દર્શન સારું હરિજન આવે હજારે હજારો ડોલઈએ બિરાજે સજાનંદ સ્વામી પૂર્ણા પુરુષોત્તમ અંતર જામી સભા મધે બેઠા મુનિના વંદ તેમાં શોભે તાર વીટ્યો જેમાં ચંદ્ર દુરગપુરમાં ખેલા રચ્યો હતી બારી પેડા રમે સાધુ ને બ્રહ્મચારી તાળી પડે ઉપડતી હતી સારી ધૂના થાય 14 લોક થકે ન્યારી પકડલીમાં ચોગલીઓ હતી શોભે જોઈ જોઈ હરજનના મન લોભે પધાર્યા વાલો સર્વે તે સુખના રાશિ સજાન સ્વામી અક્ષર ધામના વાસી ભંગી મારે જન્મો જન્મને કામી મળ્યા મુને નિષ્કુળાનંદના સ્વામી સજાનંદ સ્વામી મહારાજની જય.
સજાન સ્વામી મહારાજની જય. પોટે પ્રભુ સકળ મુનિ કે શ્યામ નર નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સંતાન કે વિસરામ પોટે પ્રભુ સકળ મુનિ કે શ્યામ અક્ષર પર આનંદ ઘન પ્રભુ કિયો એ ભૂપરટમ જય મિલત જન તરત માયા જય મિલત જન તરત માયા લવત અક્ષર ધામ પોટે પ્રભુ સકળ મુનિ કે શ્યામ શરદ સે સમયે સમા મુનિ જપદ જય ગુણ નામ જાસ પદ રજસી ધરી ધરી જાસ પદ રજસી ધરી ધરી હોવત જન નિષ્કામ પોટે પ્રભુ સકળ મુનિ કે શ્યામ પ્રેમ કે પરયંક કર પ્રભુ કરત સુખ આરામ મુક્તાનંદ નિજ ચરણ ડિગ ગુણ મુક્તાનંદ નિજ ચરણ ડિગ ગુણ ગાવત આટુ જામ હરિના ગુણ ગાવત આટુ જામ પોટે પ્રભુ સકળ મુનિ કે શ્યામ નર નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સંતાન કે વિસરામ પોટે પ્રભુ સકળ મુનિ કે શ્યામ રે શ્યામ તમે સાચું નાણો બીજું સર્વે દુઃખદાયક જાણો રે શ્યામ તમે સાચું નાણો રે તમ વિના સુખ સંપત કાવે તે તો સર્વે માં દુઃખ ઉપજાવી અંતે એમાં કામ કોઈ ના આવે રે શ્યામ તમે સાચું નાણો રે મૂરખ લોક મારે ભટકી જૂઠા સંગ હાર શિર ભટકી તેથી મારી મનવૃત્તિ અટકી રે શ્યામ તમે સાચું નાણો છે અખંડ લૌકિક સુખ સારું તે જોઈ જોઈ મન મોજો મારો ધોરાધન તમાયો પરવારો રે શ્યામ તમે સાચું નાણો રે બ્રહ્માથી કીટ લાગી જોયો જોટો સુખ જાણીને ભગવ્યું મુક્તાનંદ કે મંટામાં સંગ મોયો રે શ્યામ તમે સાચું નાણો બીજું સર્વે દુઃખદાયક જાણો રે શ્યામ તમે સાચું નાણો કે વંદુ સે જનદર સ્વરૂપ અનુપમ સાર ને રે લોલ જેને ભજતા જોટે ફંદક રે ભૂપાર ને રે લોલ સમરો પ્રગટ રૂપ સુખધામ અનુપમ નામ ને રે લોલ જેને બ્રહ્માદિક દેવ જેત જીકામ ને રે લોલ જય હરિ અક્ષર બમયાદાર કે પારુ કઈ નવલ એ રે લોલ જેને શે સહસ્ત્ર મોગાને ગમની ટી ગઈ રે લોલ વર્ણ સૌંદર રૂપ નોપજુગલ ચરણે નમી રે લોલ નખસિક પ્રેમ સકે નાના તર વૌર મારા મી રે લોલ આવ મારા મોવન મેટડા લાલ કે જો તારી મૂર્તિ રે લોલ જતન કરી રાખો રસિયારા જેવી સારું નહીં રે લોલ મન મારું મોયું મોહન લાલ પગડલીની બાત મારે લોલ આવરા ચુકલા કો શું છે લખંડેલ જૌકા તમારે લોલ વળત જડકે સુંદર બાલ તિલક રૂડા કર્યા રે લોલ વળતર વામ કરણમાં તિલ ત્રણે મનણા રે લોલ વળતારી પ્રકૃતિને માણે શ્યામ કળજ માર કોરિયા રે લોલ નણતા પ્રેમ સખી નાથ ચિત માર ચોરિયા રે લોલ કેવલ મુને વસ કે દેવરજ રાજ વલ્લભ વાલ મારે લોલ મન મારું તલ બેજો વા કાટી બકડી જગાલ મારે લોલ વલતાઈ નાસિક નમણે નાથ દર બિબલાલ છે રે લોલ છેલ મારા પ્રાણ ક્રો કુરુ બન જો જાજે વિચાલ છે રે લોલ વલતરા દંતાળ મના બીચ તુરે જાવતારે લોલ વલ મારા પ્રાણ રોચો નાથ મેટો મેડુકાવતારે લોલ વલતારે હસવે રાણો ચિત બીજું હવે નવગ મેરે લોલ મનમાં ઉપરમ સકે નાનાથ કે તમે કેણે મેરે લોલ રસિયા જોઈ રૂપાડી કોટ રૂડી રે ખાવડી રે લોલ વલ મનનો મળવા જાય કે જય ચિતડું ચડી રે લોલ વલરાય જમણી પૂજાને પાસરુડા દિલ ચાર છે રે લોલ વલતર કંઠ વચે દિલ એક અનુપમ સાર છે રે લોલ વલતર ઉર્મા વિણ ગુણ હાર કે જોઈ નેણાટ રે લોલ વલ તે જાણે પ્રેમી જન જોઈ નિત્ય ધ્યાન ધરે રે લોલ રસિયા જોઈ તમારો રૂપ રસિક જન ગેલડા રે લોલ આવરા પ્રેમ સકે નાના સુંદર વર ચેલડા રે લોલ વલ તારી પૂજા જુગલ જગદી જોઈને જાઉ વારણે રે લોલ કરના લટકા કરતા લાલ યવન મારે બારણે રે લોલ
વલ તારી આંગણીઓ ને રે કનકમણી જોઈને રે લોલ વલ મારા ચિત્ત મારા હું ચોરી કહું નહીં કોઈને રે લોલ વલ તારા ઉરમાં નો પહોંચા પૂજવાને જવજા કડો રે લોલ વલ મારા ઈડે અરખન માય જાણો જમણા માડો રે લોલ વલ તારા ઉદર તેરસ રૂપ શીતળ સદનાથ જી રે લોલ અવરા પ્રેમ સખીના પ્રાણ મળો ભરી બાત જી રે લોલ વલ તારી મૂર્તિ તેરસ રૂપ રસિક જોઈને જીવ રે લોલ વલાએ રસના જાગણ હારક ચાલતે નવ પીવે રે લોલ વલ મારે સુખ સંપત તમ શ્યામો નમન ભાવ તારે લોલ અમારે મંદિર જીવન પ્રાણ સીને બોલાવતા રે લોલ વલતા રૂપનોપમ ગૌર મૂર્તિ મનમાં ગમે રે લોલ વલતર જોબન જોવા કાજક ચિત ચરણે નામે રે લોલ અમાર રસિયા રાજીવ નેણ મરમ કરી બોલતા રે લોલ અવરા પ્રેમ સખીના શેણ મંદિર મારે ડોલતા રે લોલ વલતા રૂપનોપમ નાથો દરસો બાગણી રે લોલ ત્રિવડી જોવું સુંદર ચલયા વનવરયમાં બણી રે લોલ વલરાય ના બે નમતમ રૂપમ ડીયંતી ગોળ છે રે લોલ કટલક જોઈને જાદો રાય કે મન રંગ ચોડ છે રે લોલ વલતરે જંગા જુગલને શોભા મનમાં જોઈ રહું રે લોલ વલતન નિરકો પીડીને પાને કોઈને નવ કહું રે લોલ વલતા ચરણ કમણનો ધ્યાન ધ્રુવતી એ તમારે લોલ અવરા પ્રેમ સખી નાનાતર ગુરુ મહારાજી તમારે લોલ વલતરા જુગલ ચરણ ધ્રુવ ખાણો વાલ મારે લોલ વલા અતિ કમણ ઉર્વર સાડુ ચોરે ચિત ચાલ મારે લોલ વલતા જમણે અંગૂઠે તિલક નગમાં ચીન છે રે લોલ વલ ચલિયા ગણીએ તલી એક જુવન મન દીન છે રે લોલ વાલતાય નખને અરુણતા જોઈ સિંગણા છીણ છે રે લોલ વાલા ચોર જગોર છે ભક્ત જવાન પરવીણ છે રે લોલ વાલતાય ઉદરે કામા ચિત્ર વન કરી વાસ ને રે લોલ માગે પ્રેમ સખે કરી જોડી દેજો નંદાસ ને રે લોલ માગે પ્રેમ સખે કરી જોડી દેજો ધનદાસ ને રે લોલ સજાનંદ સ્વામી મહારાજની જય પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમારે અકેઓ માનેન્દ્રા બરાણે રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમે માથેથી પગ ઉતારો રે પછી બોનાતને ટોપી દારો રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમારે અકેઓ માનેન્દ્રા બરાણે રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમે જરકથી જામાયું તારો રે પછી હીર કોરી દો દેદારો રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમારી અકીઓ માનિંદરા બરાણે રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમે ખેડના પટકા છોડો રે પછી સાલ દુસાલા ઓડો રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમારી અખીઓ મનિંદરા બરાણે રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે પોઢ્યા પ્રેમાનંદના સ્વામી રે સખી જોઈ જોઈ આનંદ પામી રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમારી અખીઓ માનિંદરા બરાણે રે પોડો પોડો સજાનંદ સ્વામી સજાનંદ સ્વામી મહારાજની જય કે પોડો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર સુખ સયા બિછાવી મેં તો કરી છે તૈયાર ગાદી તકિયા ગાલમ સૂર્યા ગુણવંતા ગિરધારી ગાદી તકિયા ગાલમ સૂર્યા ગુણવંતા ગિરધારી આપ પોડો પાવલિયા ચાંપુ એ જયા સાય મારી પોડો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર સુખ સયા બિછાવી મેં તો કરી છે તૈયાર મખમલ નાયો શેકા મેલ્યા છત્ર પલંગની સાથે મખમલ નાયો શેકા મેલ્યા છત્ર પલંગની સાથે મખમલ નાયો છાડ્યું પર મન મોહન બિરાજો પોડો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર
સુખ સયા બિછાવી મેં તો કરી છે તૈયાર અક્ષરવાસી અહીં બિરાજ્યા કરવા સયન કાજ અક્ષરવાસી અહીં બિરાજ્યા કરવા સયન કાજ હરિજનોને બહુ આનંદ આપી પોતે શ્રીજી મહારાજ પોઢો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર સુખ સયા બિછાવી મેં તો કરી છે તૈયાર અનુપમ અંતર છાંટી દીધા સુખ સૈયાને માય અનુપમ અંતર છાંટી દીધા સુખ સૈયાને માય આપ પાવન કરવા હું પાસે બેસું કર્મ પંખો લઈ હાથ પોઢો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર સુખ સયા બિછાવી મેં તો કરી છે તૈયાર દીપક માએ જળ હળે કંચન ભુવન મોજાર દીપક માએ જળ હળે કંચન ભુવન મોજાર પ્રભુદાસ પાવલિયા ચાપે હરિએ આપ્યો હાર પોઢો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર સુખ સયા બિછાવી મેં તો કરી છે તૈયાર શ્રી સજાનંદ સ્વામી મહારાજની જય શ્રી ઘનશ્યામ મહારાજની જય શ્રી રાધા કૃષ્ણ દેવની જય શ્રી નરનારાયણ દેવની જય શ્રી લક્ષ્મી નારાયણ દેવની જય શ્રી નીલકંઠ વર્ણી મહારાજની જય શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય શ્રી વિઘ્ન વિનાયક દેવની જય શ્રી કષ્ટભંજન દેવની જય શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય જય હો જય
જય સોમનાથ બધાને. હજી મને લાગે give everyone a couple of more minutes to join. We got 6 participants so far. Give everyone one more minute and then we will probably make a start. How is everyone feeling? બધા okay છે? The rules are relaxing a little bit. Hopefully weather will start improving from next week. Yeah, that's what we need, good weather. Good weather, yeah. Yeah, hopefully with rules relaxing, cases go up na jai, then we can have a decent summer at least. No more stuck inside. Okay. What do you think? Shall we start? Do we have 5? Yeah. Like, let's start with the prarthana now. Yeah. Hopefully people will join. नमन हूँ करूँ विश्व पाड़ने कर गरी कहूँ भक्ति बाड़ने अर्ज माहरी पूर माधरो विपति माहरी श्री हरि हरो अवरयाशरो महारे नथी सर्व जाणने शो कहूँ कथी कठण काळ आप छो धणी सुखद श्यामळा मुक्त नामणी
हरि प्रणत पाडशो सर्वना प्रभो दीन दयाळ छो विश्वना विभो विमळ मूर्ती पूरमावसो नजरथी प्रभो दूरनाथ शो अधिक ત્રાસને તોડી નાખજો નારાયણ દાસને પાસ રાખજો નારાયણ દાસને પાસ રાખ સજાનંદ સ્વામી મહારાજની જય. જય સોમનાથ બધાને. Hopefully everyone is well and good and had a good last long weekend and looking forward to coming weekend. So for month of April is a sort of social month for us on Thursday jams. So under same sort of subject matter, this week we're going to do a couple of debates on some interesting topics, which are, I guess, very relevant or has some relevance in the current times, and hopefully people will find it interesting. So we'll do debates. I think, given the number of participants, I think we'll do it as a group together. So please feel free to unmute yourself. Switch your video on if you can, and participate in the debate. What we also will do is try and sort of make some notes, so at the end we can summarize and take some learning away. So without wasting any time, if I can request Sanil to bring the first topic of our debate. So our this is very relevant in modern times. The topic of discussion for the first half is, are students becoming way too dependent on technology? Just to set the scene, until very recently, or until last year, as it is, students or people in general were using lots of technology anyway, with the mobiles and laptops and tablets and things like that. But given the pandemic, all that has increased manifold, because we have been left with very little choice. But what we want to sort of try and discuss today is, are students becoming way too dependent on technology, and is it good or bad? And if there is any bad sort of side effects of that, what are the things to keep in mind? And perhaps does satsang guide us in any way to keep that balance? So yeah, that's the topic we would like to discuss. So it's open to everyone. Yeah, this is nice. Yep. So we would like to start. Do we say, are we students becoming too dependent? Any students who want to start off? Just one. I think we as students are quite dependent, but I think it's very useful for us. For example, loads of people in uni write notes straight onto their iPad, so it helps organize and stuff instead of writing into a book, and you can easily find stuff. So I think it is very useful, even though we use it a lot. Yeah, but wouldn't in the olden days people used to write in the notebooks? Yeah, but in the iPad it's just easier to organize and then find notes specifically what you want. And now when we have to submit a handwritten piece of work, if it's just written on the iPad, you can just submit that instead of having to scan it and then go through that whole process. Yeah, so basically it enables you to store information much more easily, and
make it accessible very quickly, I guess. No, don't have to worry about losing it or anything like that. Yeah. But does it? Some people will say it could also distract you from from what you are doing, because you have to then look into your device. And because sometimes there are other notifications or messages coming through. Would it not be detrimental to your concentration? Probably, yeah, I'd say it is as well, because you can be on a laptop or something trying to do your work, and then you end up on YouTube or something doing something completely different. Similarly with your phone, it's the same thing, isn't it? Yeah, but even then, like, everyone always has their phone, so if you were going to get distracted, you could easily just get distracted on your phone too. Mm. Yeah. On that point, so I don't know about other schools, but our school, they've given us like tablets, the iPads to keep at home. So on there, the work that we do or the website that we go to, they are monitored. So we are less likely to misuse them for music or anything else. So that's probably a thing that saves us from getting distracted, is that it's been monitored by the school itself. Mm. Yeah. So it's kind of making sure that you are doing the correct, using it correctly, isn't it, and for the right purpose. Yep. What are other, I don't know, benefits or downsides of you being either dependent on technology or not being dependent? Anyone else can think of? A lot of people rely on things like YouTube or just a Google search on an answer or something to a question. But what's to say that's the right answer? Is like back before, it used to be like accredited sort of books and things like that everyone used to learn from. Whereas now anyone can put anything on a website and people think it's true, maybe, if it's not. Yeah, that's a very good point. It's a major risk, isn't it? Which source of information, how do you know it is authentic information? Because Wikipedia and other source of information are generally accurate, but they are open to manipulation, isn't it? So it is a risk that the information on the web is not always 100% accurate, and it could give you mislead people, the fake news, as they call it. And so the other thing is if you're looking for something in particular, you turn your computer on, go to Google, and you set out કે મને આ search કરવું છે, you end up actually diverging yourself and look for something else because something else has popped up on your screen. So instead of what you meant to do for 1 hour, you end up doing 2 or 3 hours searching because you found something else that was interesting. yeah That's a general thing of procrastination as well, isn't it? Yeah. So in general, I guess, overall the concentration level, I guess, decreases, isn't it? There is far too many, so attention span is far less compared to, I guess, previously, because of the increased distractions and social media or gaming, or as say something interesting popping up all the time, which might be interesting but not necessarily relevant for yourselves or at that point of time, but you can end up wasting a lot of time. So it's probably a thing that transfers as well, as in that skill of being able to focus or being able to switch off and do what you need to do is something that helps everywhere, isn't it? It's not just studying. Yes. So if you're sort of not being able to focus and study, then a lot of times everything else you probably won't be able to focus and put your mind to it. But one thing this does, constant use of technology and online and all that, is that it reduces that concentration level, I guess.
because you're constantly either getting messages or whatnot. If you are sitting in a room with a book by yourself, you are far less likely to be distracted or disturbed than if you're doing something on computer and trying to research a subject or something. Because as Dinesh Bhai said, you while starting to search, you'll stumble on a YouTube video, then you go to another YouTube video that is linked to it, and so on and so forth. You can end up somewhere else. The other thing is it's also the knowledge is going down, because people know, okay, there's a search bar somewhere, you can type in anything and we'll get the answer. So nobody wants to remember anything or learn anything because it's already there in at your fingertips. Before, you used to go to the library, study, remember things, how to do it. Now everything is obviously on the search bar. People tend to do less remembering, less so the knowledge base reduces. I think. Yeah, I think that's right. I guess the mental capacity to absorb, any subject in detail is not as people don't pay as much attention to it, because, as you say, with a Google search bar, you can just pretty much find out any information straight away, whatever you need. So I guess the mental capacity to remember and memorize things, overall somewhere they were saying people's ability to remember, or short-term or long-term memory, is decreasing because people are not making an effort to remember facts and figures. Even the same thing with phone numbers as well. Like before, people used to memorize phone numbers, like the ones they use often, but now you just pick someone's name and it's there, so you don't even try to remember it. Yeah, and I guess it is particularly for students sort of life. I guess it is particularly important to have a very good memory and all that, and if it gets, especially for examinations, you're sitting and all that, if you are not in the, if you haven't built that habit or capacity to sort of remember facts and figures, because you've been all too dependent on Google or search engines, then wouldn't your ability to perform well in exams suffer? Do people? I've also heard people who have designed these things, mobiles and their iPads, and they respective CEOs or chairmen or even board of directors, elokana potana children, and they ask them to not use it or refrain from using it or just use it for 1 hour, even though they are the creators. How true it is, I don't know. I'm sure there's some truth in it. Yeah. I think I would. I have come across someone quite senior and or quite big, who have developed a big app, and then they are limiting for their own children the use. But they want everybody else to use it. Plus, they've also designed it in a clever way, like how we scroll. There's never an end to the Facebook feed or the Instagram feed, so we're continuously looking at it. I think Google or someone, the seniors there, were saying that they've tried to replicate it like a casino where you keep scrolling, and that just keeps your engagement within the app. So they've cleverly designed it where we just keep wanting more. It's an addiction, isn't it, more or less? Yeah. You can't give up. There are phones out there who mobile devices. I don't know if people have OnePlus, for example, is one of the companies who have what's called a Zen mode. So if you put it in a Zen mode, it's sort of I don't know, after whatever the settings are, after 2 hours, it actually locks you out. So you don't use that phone, or even if you try to use it, the features are disabled, so you can't physically do anything other than turn it on and off. So those sort of modes are appearing because people are not obeying the rules, more or less. Yeah, lack of discipline, isn't it? Lack of discipline, yeah. Yeah, and I think. Sorry. No, and I was going to say that ultimately in
both in as a student life or as well as in a general adult life, we need to have some sort of rules or some sort of niyams, like that our satsang mein apna niyam pali chi, right? And we adhere to those, that on a certain days we will do this, on certain days we will not do this. Morning ma puja karsu. Same way, I guess we need to have, there is lots of benefits to it, but equally there are some downsides to it, isn't it? So we need to have that discipline or niyam in using it, isn't it? In a controlled way, or in a vivek, with the vivek, as they say, have vivek in the reason why we are using it and how we are using it. Sorry, Sunil, you were saying something? Yeah, and just going back on Isabel's point of phones now being able to tell you that you can use this Zen mode is an indication of how is that they see it as is a problem as well. And obviously they're not going to stop making phones, but there's even things like on Samsungs, and I know on OnePlus and probably on other phones, you can see how much screen time you're using. You can see how long you've used your phone in that day and that week actually, and it breaks it down what app uses most. And like I looked at mine just now, it's 3 hours and 50 minutes just today. It doesn't feel like it at all, but somehow you've used nearly 4 hours of your day on your phone. Yeah. And most likely the average probably for everyone is easily 3 hours. Yeah, if you add it all together, that's huge amount of time, isn't it? Even if you add it in a week, yeah, if you have 4 hours, every day for 7 days, this whole day. yeah, that's probably more if you're counting the time you're actually awake. Yeah. I remember when we were kids. We had to do some homework or some other daily chores before we actually get to watch TV. So even if we watch the TV, it was for a couple of hours, then we had to do work. But nowadays with the phones, there is no control, is there? Because even if you switch off the TVs, the phones are in your pocket. You can be anywhere. You can be outside, inside, in your room, outside your room, in the garden. You just got the phone everywhere with you. So you can watch, it becomes a TV, it becomes your companion, you can talk to people. It's just unbelievable. Yeah. It's a good thing, but it also has the bad things to it. Yeah. So I think one of the good things is like, for example, for students particularly, they can access all the, best of the learning from anywhere in the world, isn't it? So if a good teacher in a really good school has made a video about a topic, that is available through whatever YouTube or a learning platform, and they can get access to the best of the learning that way. And like country like in India, where not people in small towns don't have access to really good resources, but via YouTube and online learning, they have been able to learn from the best of the teacher. There's this Khan Academy and a few other online portals that are quite big, because regardless of how far someone is living, what time zone they are they rich or poor, doesn't matter. They still have ability to access that information and make themselves better. So that's a positive, I guess. I mean, the other positive is if you've created or you've become a business entrepreneur, or even something you've developed in a university lab or a school science lab, you can quickly put it up on social media. You can suddenly become, if it is quite a good item or good creation, you could suddenly become a very popular person because of social media. Whereas before, you'd have to do a lot of marketing, know people, how to market, and all sorts of things. So social media is obviously a good platform to actually market yourself in a good way and bad way, I guess. Yeah. Yeah, and going back to Hadipa's point, I think when you said on sort of YouTube and things like that, it's quite helpful for some people as well. Everyone has a sort of a preferred style of learning. Some people like listening to something, and they'll keep that information
longer. Some people like reading, they'll keep that in, but some people like video format. Yeah. I guess because with the visual, I guess some of the difficult concepts are easier to understand and grasp. Yeah. Sometimes when I come across some interesting videos and I look at them, I sometimes think to myself, oh, I wish we had this available when we were studying. Our teachers were pulling their hair out trying to make us understand this concept, and we were struggling. But this makes it so nice and simple. So it certainly gives, makes it easy to learn difficult concepts. But I guess so. In that sense, in certain subjects it will be useful. In certain subjects, I guess people will lose some of the practical skills of not doing things with their hand, because everything either typing in or just talking about it over online or whatever. But practical skills of doing things might degrade. Mental things like mental math skill. No one tries to calculate things in the mental math calculator or get the phone out or whatnot. So, but I think Dinesh Bhai made a very good point. Is that if we know how to leverage or how to use these tools available to us in a correct way, you can, regardless of your background or your support system or who or how much money you have access to, you can make it big with the use of technology. Some of the things, if you build something once, that's it. That you can sell it multiple times and keep earning money out of it. Like people like Microsoft, or that they have built Microsoft Office package. They have to build it once. Obviously, they keep updating it, but they sell it to so many people, and they keep earning more and more and more money. It's not like manufacturing I don't know, some sort of furniture where you every time you have to make it and transport it and sell it. So it gives lots of opportunity to people from all backgrounds to make most of their abilities if used correctly. Yeah, it sort of keeps a sort of a fair playing field as well. Because before you would have had to buy books that could have been expensive, and some people could buy all the sort of best books from the best authors to learn. Whereas now it's sort of a level playing field where that information is out there for anyone who wants it. Yeah. And so what I guess so this is all quite interesting in terms of what are the things that I guess we should keep in mind, because as we said, there are lots and lots of benefits. There are some downsides as well, but what are the best ways of managing that disadvantages or downside of it is the key, isn't it? Yeah. Anyone practicing, anyone studying and practicing, sort of trying to implement in their daily lives, will be useful to know. How do they not get distracted by it? How do they make sure that they use it for the right purpose? Example. Recently I started it during lockdown. I tried to have a little goal, like a little niyam, not to use my phone after 10 o'clock. In the morning, I had a bad habit of waking up and looking at my phone. And what you then realize is during your puja, because you even subconsciously, your mind's running because you've seen things on your phone and you're catching up on messages. So what I try and do is not look at my phone until I've done my puja, had my breakfast. And that makes a big difference in your morning, because it's just your own thoughts that you're having. Then you can then just focus on whatever else you need to do, and it kind of helps with your puja as well. And then you're not reliant. And sometimes just leaving your phone upstairs. For example, when I
in the morning before puja, just leave it upstairs, or when you're having dinner, just leave your phone upstairs where it's not distracted things. Yeah, no, very good point actually, because with constant messaging or constant checking your phone, I personally find it interrupts your whatever you are doing, and you get diverted, you lose your train of thoughts, your concentration, and your whatever you're working on suffers, isn't it? What I try to do is only check phones at a certain times on the day, sometimes. So maybe 3-4 times a day, and then if there is anything urgent, someone will call. Everything else. One of the things the COVID has taught us is that not many things are urgent, although we think like that, but they are not urgent. So just limiting how many times you interact with your phone, I think that has helped me in my personal concentration, and whatever I'm doing, I can focus on better. Also, like putting your phone on silence, because like from since we were young, we've always been having different sounds triggered in our head. For example, if the doorbell rings, you know that that's the doorbell straight away, someone's there. Or if your phone pings, we've just been triggered to know, okay, this is a message, or this is the doorbell, or this. And sometimes it just helps because, like you said, like our concentration just stops because we've been triggered by a sound or something, or even like a flashing light on our phone. So just trying to minimize that. No. Yeah, it's natural instinct, isn't it? Now it seems like that. As soon as your phone pings a couple of times, you're like, "Oh, who's messaging me? What are they saying?" And you're not going to be able to get your mind off that. Yeah, and didn't someone mention it? It is quite addictive, isn't it? So that's the sign of addiction, isn't it? You know that you don't want to interact with it, but you can't stop thinking about it, or you feel the urge to say, okay, let me have a quick look and see what the message has come in or whatever. So ultimately, having that control of mind or having that discipline is important. I think also it's a bad form of addiction in the sense that it's invisible. Like if, for example, if you're smoking a lot, it kind of takes a hit for your health. And then later on, the doctors say, okay, you can't do this, or they give you whatnot to help you out, right, when you drink or whatever. But when it comes to your phone and stuff, because of the amount of time we're wasting, we don't really realize, okay, these are the amount of hours we've wasted this week or last week, or like last year, how many hours did we waste? So like things like that, when you add it up, it then, like if you put it in money terms, it costs a lot of money. For example, when Sunil said we like if we're looking at a phone for 4 hours a day for 7 weeks, if we put it into monetary value, and let's say we put £1 per hour, that's like £1,600 a week that we've lost just 4 hours. And that adds up so much. Yeah. So and that's where so I think really good points, and but ultimately to summarize, is I think everything has advantages and disadvantages, but I think ultimately to us, what satsang teaches us, I believe, is that anything you do, have a balance, have a vivek. આપણે સત્સંગ આપણે વચનામૃતમાં બધે આવે છે કે we should have vivek. So the vivek is the understanding, or that awareness that what is good for me, what is bad for me, and having a balance about it. There is this Gunatitanand Swamini Vatoma, Gunatitanand Swami has mentioned that ati sarvatra varjayat. Ati means don't do anything overboard, do everything in balance ultimately. So there are so many benefits. We can use technology to our maximum benefits. There are a lot more opportunities compared to before that can help you progress in life and make most of your abilities. But at the same time, you can end up wasting a lot of precious time on unnecessary things. So just have some sort of discipline, as Anup said. Maybe certain times of the day you will check, or if you are doing studies, be aware that what is my aim for today.
this is what I want to learn, this is what I want to research about, and just focus on that, and try not to get distracted. And there are also social media has other bad influences as well, so being aware of that, that who we are satsangis, there are certain things, certain things where we come from, our culture, our parents, our satsang, certain things are not for us. Other people may think it is interesting, may think it is funny, or cool or whatever, but that's not something for us. So being aware of our identities and who we are and what we're supposed to do. So consume all the content that you see on online, again through that filter, and only engage with what you think is relevant to yourself or to our identity and who we are, uh, and be very picky on it. I think those are the learnings I will take. All very good points. Anything else anyone would like to add? Just lastly, from me, I think is the other thing of the power of reading something physically or a book. We have shastras. That isn't really the same as looking at it on an app on a phone. A lot of people say that. Even some say that you don't get the same thoughts and power from it, from reading something physically like a shastra to something like an ebook. And that's probably might be the same for if you're revising and you're looking at a book or you're looking at a PDF, for example. Yeah, I think some of the Mota Santos also say, like, if you want to just memorize or learn, you can learn. You can do through any medium. But if you really want to internalize that knowledge you have, what you have read, you really want to absorb it thoroughly, then I think you have to read it and stop at those points, and read it with concentration, not get distracted, and as you said, read the physical book basically. Okay, so that's really good. I hope we all found, made some points, interesting points, and found this is useful. I'll now hand over to Dinesh Bhai for the second topic of today's debate. Thank you. Okay, Jai Swaminarayan, everyone. Hopefully you can hear me. I'm sure you can. Can you see me as well? Yeah, Jason Leonard. Somebody's saying can't hear. My other half is saying she can't hear. That's probably because it's normal. She doesn't hear me. Okay, so today's second topic, debate nu, is can we dress Ghanshyam Maharaj, our beloved Ghanshyam Maharaj, in the mandir, particularly in modern attire? So, what do we understand by modern attire? Anybody who wants to shout out, maybe, and Sunny will probably start putting those on the Myra app. Anyone? I think. What do we mean by modern attire, or attire meaning? What does attire mean? Let's start with that. I guess anyone can voice, okay. Sorry. Bhagwan ne vaga dharavi, that's attire. Yeah. So basically, attire means dress, clothing, costume. You want to call it outfit. They all sort of attire. And modern. What do we mean by modern attire in that case? Modern, so, and by all means, anybody can join, not the same 3-4 people. આ બધું આપણે શીખવા માટે જ છે. So, અને આપણે, we are a small family, so but nobody will say, you're wrong or right. So just join in by all means. It's a free session. કોઈને પણ બોલવું હોય તો what does the modern, so attire meaning essentially વાગા ભગવાનને ધરાવી, clothing, you can call it clothing, dress, a dress code, costume, whatever you want to call it. What do we mean by modern in this sense? It could be Western kapra, so like t-shirts and jogging bottoms and a hoodie. Yes. Anybody else?
Um, shirt, tie, trousers, and business Yeah, shirt, attire. tie, trousers. Yeah, yep. Also, probably Sunglasses, wig, hat, caps. Michael Jackson wig that we have in the Mandir, that kind of wigs as well. Yeah, wigs as well. Maybe. Yeah. Okay. We'll touch on wigs in a while. But obviously, yeah, modern means modern as आजकल ना जमाना में jeans, shirt, trousers, t-shirts. Nowadays latest is obviously pateli jeans, with the loads of panka marela. So these things is what we are going to talk about, modern attire કે આપણે ભગવાનને પહેરાવી શકે કે ના પહેરાવી શકે. So well, I'm going to ask everyone a question, and we're going to, Hardeep ભાઈ કીધું કે computer ને phone ઓછા વાપરવાના, so we're going to actually do the opposite. We're going to use it. So I'm going to actually message you a little link. We're going to do a quick survey, online survey. Just click on the link and answer the question. There'll be 3 questions. We'll run through all 3 together, and then we'll just run through, what the results, what people are thinking. So answer honestly, whatever. Obviously, we touched on Bhav a few weeks ago. If you remember, Bhav થી આપણે ઘનશ્યામ મહારાજને જી પણ કરાવે, જી પણ પહેરાવી, જી પણ ખળાવી, જી પણ જ્યાં પણ આપણે લઈ જાય, જેવી રીતના પણ લઈ જાય આપણે, ભાવથી આપણે જો કરતા હોય તો આપણે મહારાજે કીધું છે, he likes it, he loves it, and he will accept it. But let's see, modern attire, how does that fit in? So if you will answer these simple 3 questions, which I'll put on the chat, it's going to be a link for you to just click on the link and answer the 3 questions. They'll come one after the other. So once everybody's answered, we'll go to the next question and so forth. So let's just send you the link now. And if you would just, use your fingers to click on the link and answer the question for me, please. We'll spend a couple of minutes and okay, is that everybody? Okay, I'll put up the next question. So we've got the answer, and I'm just going to make a note of that answer. Okay, the next question now. You may answer. I'll give you a couple of minutes, obviously, again, for you to answer. બધા ભાગ લે તો આમાં આપને ખબર પડે what everybody thinks. It will be interesting. Okay, that looks like everybody to me. Everyone? Okay, that looks like everyone. So I'll give you last question. You can answer that now.
Again, just give you a minute to answer those who haven't answered. Okay, that looks like everybody, I think. Okay, that's good. That's everybody. So I'll give you the results as we go through. So the first question we asked was obviously can we dress? જેમ મેં કીધું કે ભાવથી પહેરાવો હોય તો પહેરી શકે or not. I'm not going to say what's right, what's wrong. Obviously everybody thinks perceives it differently. I'll give you some facts, and then we'll see where we go from there. So modern attire આપણે ભગવાનને પહેરાવી શકીએ કે ના પહેરાવી શકીએ. So majority what everybody is thinking is we've had almost everybody respond, and 80% of you are saying we should. કે ભગવાનને આપણે modern વાગા પહેરાવી શકીએ ના પહેરાવી શકીએ. Just hold that thought in the back of your mind. So 80% of you said yes, પહેરાવી શકીએ, and 20% of you or us should I say have said ના પહેરાવી શકીએ. પછી બીજો ક્વેશ્ચન હતો એમાં જ મોડર્ન અટાયરમાં આપણે ગોલ્ડની વસ્તુ આપણે you've heard many times કે મંદિરમાં ગોલ્ડનો ચડાવો કરે, ભગવાનનો હાર કરાવવો હોય, મુગટ કરાવવો હોય કે 2 કિલાનો મુગટ કર્યો, 2 કિલાનો હાર કર્યો કે આટલા તોલાનો હાર કર્યો. So should that be, is that acceptable, chain કે મુગટ કે bangles with or without modern clothing આપણે પહેરાવી શકીએ કે ના પહેરાવી શકીએ. So a lot of you have said it's acceptable. Again, 80% to 20% split. So 80% of you said yes, પહેરાવી શકીએ, and then 20% of you, in fact, to be precise, 19% of you said ના પહેરાવી શકીએ, no acceptable, whatever the reasons may be, and 81% of you have said પહેરાવી શકીએ. And then similarly, the third question was asked, do we consider a car or offering a modern car, ભગવાનને આપણે when we had a new car coming into the family, we normally take it to the mandir, ભગવાનને બેસાડી કે હાલો આપણે એને ફરવા લઈ જાય, let's take him for a spin, or even a modern dish, pizza, double roti, dosa, those sort of things. Is that classified as a modern item, modern attire? Obviously, your answers have been 15% of you, 25% of you have said yes, it is, and 75% of you have said, or us have said, no, it isn't. So you can see there's a mixed views in certain aspects. Now, આપણે પહેલો લઈ the question, first one, which is the modern clothing, ભગવાનને પહેરાવાય કે ના પહેરાવાય. And I'll give you my opinions. I don't know what everybody thinks. It would appear, obviously, most of you are saying yes, પહેરાવી શકાય, and minority is saying ના પહેરાવી શકાય. Why is everybody saying this? Let's have your views heard, so that we can populate the words on the screen if anybody wants to share any words. Why everybody thinks ના પહેરાવી શકી? Or some of you think ના પહેરાવી શકી. Anyone? Just shout out the answer. Just short, simple words. It's good enough. I think we already do it on occasion. Things like Dhanurmas, or if it's depending on what the day is sometimes. Like Dhanurmas, towards the end we dress Maharaj in like a school attire. Yeah. So I think in certain scenarios and to an extent is okay, depending on what you're dressing Bhagwan as. And it's sort of in sort of evening attire is always more sort of comfy attire as well, which isn't all the gold and everything. Yes. So clearly, obviously, આપણે ગરમીમાં હોય તો ગરમીના કપડા પહેરાવાના, ઠંડી હોય તો જાડા કપડા પહેરાવાના. So he feels essentially કે ઘનશ્યામ મહારાજજી મૂર્તિ છે આપની,
it is what's called Pratisthit Murti. So it's been initiated by Maharajji, by Santos, to be worshipped. Daily puja kari sake. So the main reason a lot of you, or some of you are saying, okay, na peravi sake, and a lot of you are saying, yes, peravi sake, is obviously certain occasions, આપણે different વાગા પહેરાવી, not gold embroidery કરેલા, પણ obviously things like jeans કે caps પહેરાવી, કે as little Anup mentioned, વાળ પહેરાવાનું, for example. Now those things are written in Shastra, શું કરાય ને કે ના કરાય. There is what's called આગમ શાસ્ત્ર, અને સાઉથ ઇન્ડિયન માં બહુ એ શાસ્ત્રનું પાલન કરે, and we do it as well to an extent. અને એમાં એવું છે કે you can ભગવાનને wig પહેરાવી શકાય, but these have to be એ વાળ પહેરાવાનું જે વિધિ છે it has to be authentic, genuine. They need to be artificial hair as opposed to a human hair converted into a wig. So ઘણી બાજુ સુરત બાજુ પહેરાવાય છે ઉત્સવ હોય ત્યારે નીલકંઠની ડ્રેસ કરાવે કે what's called મહાશિવરાત્રી ફોર એક્ઝામ્પલ ઉત્સવ હોય ત્યારે શિવ રૂપે ભગવાન શોભતા હોય છે. So those times are allowed, wig પહેરાવી શકાય, અને it's written in Shastras. અને there was a question actually, somebody asked કે ભગવાન બેસતા આપના ઊભી મૂર્તિ હોય તો આપણે બેસતા, can we portray as him sitting even though he's standing? And again in this Agam Shastra, and South India ma બહુ કરાવે. We do it as well on the Vartal Mandir ma, I've seen a few times, where they dress Hari Krishna Maharaj as if he's sitting on a palki, or sitting on a some sort of Garurji, because those South India ma એવું બહુ કરાવે, where they have what's called વાહન કહેવાય ને, ભગવાનના વાહન, ગરુડજી હોય કે પછી સ્વાન હોય કે પછી એલિફન્ટ હોય કે પછી ક્રોકોડાઇલ હોય, એવું બધું સાઉથ ઇન્ડિયામાં પહેરાવે અને આપની બાજુ પણ કરાવે છે. So those things are allowed certain times, because Bhagwanni Murti, it doesn't do anything to the Murti itself, it's just portrayal in front of him. So we can appreciate him sitting down or sitting on something. So those sort of things are acceptable. But obviously, jem વાળની વાત આવી ને, it's has to be authentic, artificial hair as opposed to human hair. And again, South Indian ની વાત કરીએ તો South Indian there is a pratha. I think it's in Tirupati. Hardeep, I may correct me or wrong. Tirupati મંદિરમાં છે ને, ત્યાં there is a pratha of belief કે you give your hair in this particular mandir, you get whatever you wish for effectively. And then what they do with those hair, and they collect tons and tons of these hair every year, and they sell them internationally, and it's become a big business. So those we should not ભગવાનને પહેરાવાય, કારણ કે એ પહેરેલા વસ્તુ કહેવાય, and it's from somebody's. So artificial is fine, but not non-artificial, if that's okay. So again, jeans પહેરાવાની કે પછી t-shirt પહેરાવાની, sometimes those sort of things most of the times is prohibited. And let's imagine one thing, Bhagwan, he's the almighty, he's the supreme being, he's the Lord of the Lords, અને આપની ઘનશ્યામ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી છે. So we can do whatever dress code we want to. અને મેં તમને જેમ ભાવની વાત કરી ને, we've discussed ભાવ, our belief, our love, affection towards Bhagwan. And that affection normally converts Maharaj into him accepting whatever seva in whatever form you do. But that normally doesn't happen on a pratisthit murti. So if you had a murti in a home, અને ઘણા જણા નાની ઘનશ્યામ મહારાજની મૂર્તિ રાખે છે, ફાઈબરની ને whatever, you can dress him up whatever you want,
however you want him, as per your love towards him. But સિંહાસનની જે મૂર્તિ જેમાં દરરોજ આપની આરતી થતી હોય, for example in the mandir, it's normally not sensible to do it. T-shirt ne jeans પહેરાવાનો, those modern type of clothes, because what that portrays as is, it portrays Maharaj almost as same as us, and he isn't. He is a supreme being, so he needs to be dressed such a way that he looks like a supreme being. Jim, long time ago, country na raja hoy, so he used to have a big mugat and loads of jewelry on him that portrayed him. He was the king of the kings, essentially. And Maharaj is king of the king of the king. So that's the main reason कि आपने પહેરવાય કે ના પહેરાવાય. What does everybody else think? I think તમે કીધું એમ કે Maharaj is a supreme being. Like how a queen or a king, even આપણે અહીંયા queen હશે, she will maintain a certain level of standards in her clothing. That just displays her. She's different to everyone else. So from that perspective, I think આપણે જ્યારે ઘનશ્યામ મહારાજને વાઘા ધરાવે, then we have to keep that in mind. He's still someone really special, someone supreme. So we have to dress him according to his stature rather than any in-trend clothes, basically. Yeah. અને તમે જેમ કીધું ને, queen, for example, if the queen came out of her palace and dressed as a normal me and yourself, for example, not in obviously trousers and shirt and whatever, but women who dress કરીને બહાર નીકળે, તો આપણે we wouldn't recognize her. She is the queen. So as soon as she puts her usual clothes on, sometimes her a crown on, we'll straight away know okay, she is the queen of the country. Similarly, Bhagwan, he is the king of the of the mandir, obviously at the time, and he is the king of the world. So we need to have that belief કે આપનાથી મોટા છે, supreme છે, અને for him to stand out from the crowd, he needs to be different, essentially. અને જેમ આપણે પહેલા એક બીજો ક્વેશ્ચન પૂછ્યો ને, કે ભગવાનને મુગટ ધરાવી, કુંડળ ધરાવી, બંગલ્સ ધરાવી, કિલો ને કિલોના હિસાબે. I mean, obviously, આપનું મંદિર તો small છે, but there's lots of in India, lots of mandirs. There are donors who would give 5 kilos worth of gold. ઘનશ્યામ મહારાજના મુગટમાં મુગટ બનાવજો, or 6 kilos હારનો ભગવાનના હાર માટે વાપરજો અને બનાવજો અને ભગવાનને પહેરાવે છે. અને we've seen them. Now, whether ભગવાનને obviously ભાવથી પહેરાવતા હોય, અને it's a adorning him, obviously. આપણે કોઈ કહે કે 2 કિલોનો મુગટ પહેરવાનો છે અને 4 કિલોનો હાર પહેરવાનો છે, how would we feel? Anyone? How do you think we would feel કે we have to pay 2 કિલોનો હાર પહેરવાનો કે 5 કિલોનો મુગટ પહેરવાનો? First of all, it will be too heavy for us. Agree? Yeah. And if we wear it, we won't wear more than 5-10 minutes. Agreed? Having said that, આપણે for men, obviously, because I'm speaking from experience, લગનમાં જાતા હોય અને આપણે વરરાજા થયા હોય, if we are the groom, we have to wear certain types of clothes, obviously. Certain હાર પહેરાવે, આપના parents પહેરાવે, મુગટ પાઘડી પહેરવી પડે. Those things, even if we don't like them, we have to wear them because we know that you are the king on the day, essentially. અને આપણે પહેરવું પડે છે. Not saying કે ભગવાનને નથી ગમતું એટલે પહેરે છે, એ તો ભાવના ભૂખ્યા છે. અને it's just portraying him as the king. And just as I said earlier, the king normally wears loads of jewelry, biggest mugat you can ever imagine.
અને there are donors who donate and make, અને એટલે આપણે ભગવાનના જોતા હોય. ઇવન આપણે ફોર એક્ઝામ્પલ એકાદશી હતી ગઈકાલે, આપણે મોટો મુગટ પહેરાવ્યો હતો ને, એકાદશીનો પૂનમનો આલો એકાદશીનો મુગટ પહેરાવે. When you read Vachramrit, there are loads of Vachramrits where Bhagwan recited them during Ekadashi. Have we ever come across when reading it or listening Ekadashi કે ઘનશ્યામ મહારાજે આજે સોનાનો મુગટ પહેર્યો? Have we on Ekadashi days? No. Does anybody come across that? There's always કે સુરવાર ને જબો પહેર્યો હોય ને દોરો મુગટ પહેર્યો હોય, સોરી પાઘડી બાંધી હોય, લાલ શોફાળ પહેર્યો હોય, એવું બધું આવે. પણ સોનાની વસ્તુ, સોનાનો મુગટ પહેર્યો એકાદશીના દિવસે, we actually read anywhere? No, મૂર્તિ સ્વરૂપ, sorry, go on. no, I haven't come across in the reading anywhere. But I was saying, ત્યારે મહારાજ મનુષ્ય રૂપે હતા, અને જ્યારે મૂર્તિ સ્વરૂપ હોય ત્યારે શણગાર કરવાની વાત છે એ મૂર્તિ ઉપર છે ને. This all attires goes on a प्रतिष्ठित murtis. So Maharaj has said in a Satsangi Jivan as well કે okay, એકાદશી ના દિવસે આટલા વસ્ત્રો અલંકારો ભગવાનને ધરાવવા, પછી આ પૂજા કરવી. એવરી એકાદશી ના નિયમ છે, એવરી એકાદશી કયા અટાયર પહેરાવા. So Maharaj might not have put like, because he was in a kind of ચલ પ્રતિમામાં હતા ને, અચલ નતા. કારણ કે સદગુરુની પંક્તિમાં હતા ને, સદગુરુ being as a બ્રહ્મચર્ય પ્રગતિમાં, એટલે obviously એમાં he would dress down quite a lot. અને this is obviously સેવાની મૂર્તિ, and we સેવા અને ભાવથી આપણે બધું પહેરાવતા હોય. Obviously there's limitations on what we're saying. So my point wasn't કે સ્વામિનારાયણ ભગવાનને આપણે વચનામૃતમાં કે ફેરે નથી પહેરી એટલે ના પહેરાવાના, એમ નથી કહેતો હું. I'm just trying to make you think કે એવું આપણે આવ્યું નથી, પણ yes, there is a પ્રથા અને શાસ્ત્રોમાં લખેલું છે કે પહેરાવાનું. એટલે lot of you have said કે some of you have said it's not acceptable કે ભગવાનને આપણે મુગટ પહેરાવાનો. So I was trying to clear that point કે પહેરાવી શકાય. It's allowed and it's in shastros essentially. ઉત્સવના દિવસો હોય, ઉત્સવના દિવસો હોય ને, they are quite special, like Janmashtami, Shivratri, Agyaras, Nom. They are special days. So on those days you are supposed to do extra. એટલે ભગવાનને સારા વાઘા, સોનાના ઘરેણા બધું ધરાવે એમ. It's part of the whole reason. Yeah, and the whole reason of doing these obviously celebrations ને different formમાં ઘનશ્યામ આપણે જ્યારે પણ હવે જોશું ને, જ્યારે કોઈનું શું કહેવાય મૂર્તિ પ્રતિષ્ઠા થતી હોય ગમે તે મંદિરમાં, સોરી ગમે તે જગ્યામાં, ગમે તે કન્ટ્રીમાં, ગમે તે વિલેજમાં, તો એવો જ ભાવ છે બધાને કે આપણે ઘનશ્યામ મહારાજની મૂર્તિ બેસાડી, because you can actually dress them the way you can portray him. અને જ્યારે આપણે આપના મંદિરમાં જાય, સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિના દર્શન કરે, તો it would be difficult for you to remember when you go home કે સ્વામિનારાયણ ભગવાન આજે શું પહેર્યું હતું, શું પકડેલું હતું હાથમાં, because you see him every day on the same clothes. It doesn't actually click. Whereas ઘનશ્યામ મહારાજને તમે જઈને next day તમે remember કરો તો you can think, blue વાગા પહેર્યા હતા, okay, એકાદશી હતી તો white વાગા પહેર્યા હતા અને મુગટ પહેર્યો હતો. It actually helps us કે ઉત્સવના ટાઈમે આવી રીતના પહેરાવે ત્યારે આપણે we can actually visualize him, and it's easy for us to remember is the key thing, કે આપણે યાદ કરી શકીએ. અને આપનું પહેલું જ વચનામૃતમાં લખેલું ને કે આપણે ઉત્સવ કરો એ યાદ આવી જાય છેલ્લા ટાઈમે on our deathbed, or even ઘનશ્યામ મહારાજનું સ્વરૂપનું આવી જાય કે dress code he wore on a particular day યાદ આવી ગયું. That is your ultimate salvation at the end of the day. However, ઘનશ્યામ મહારાજ is obviously એ લીલા કરતા, શું નામમાં, સેવકરામની તમે લીલા સાંભળેલી ને બધા? You've all heard સેવકરામ's લીલા. ઘનશ્યામ મહારાજે એની જ્યારે નીલકંઠ મંડી હતા ત્યારે એની ઘણી બધી સેવા કરી, because he fell sick
and for so many months he did seva, and he didn't appreciate. He didn't used to offer food or money to Nilkanwani. So at times Nilkanwani went without food and ended up fasting for days. But he continued with his seva of Sevakram, and then eventually he became Sevakram became free from his all his sicknesses, and then used Nilkanvarni to carry all his belongings with him. And even though he was all healthy, fit, and capable of carrying everything or something, he used to carry nothing. Gave it all to Nilkanvarni. Whereas Nilkanvarni said કે આને આપણે પછી એની લીલાનું એન્ડમાં એવું છે કે Nilkanvarni said કે we can't stay with this guy. I'll have to renounce him because he is very selfish, and asking Nilkanvarni to carry all these items for him. Nilkanvarniનો સ્વભાવ એવો હતો કે he didn't even used to carry rumal with him. આપને ખબર છે ને કે the very smallest and the minute items he used to carry, રૂમાલ, કંડલ અને એક શું કહેવાય નાનકડી પુસ્તિકા અને શાલિગ્રામ, એટલું જ કેરી કરતા હતા. and this Sevakram used to actually give him to carry loads of things. So ભગવાનને તો આ બધું કે વજન ને કરવાનો તો આપણે એને છે જ નહીં, પણ ભાવથી કરાવતા હોય તો he accepts it. અને પ્રતિષ્ઠા મૂર્તિમાં જે આપણે સેવાની રીતિ છે, we have to follow those obviously, but modern clothes I would suggest is probably not a good thing to adore him with. Anybody else wants to add anything since we've got past the time? કોઈને કાંઈ કેવું છે? Anybody? No? Okay. So that's so as we said, Bhagwan, we need to treat. So what we need to take out from this debate is we need to treat આપને મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિ જે ઘનશ્યામ મહારાજની મંદિરમાં છે ઈ. I'm not talking about the murtis in the house or elsewhere. I'm talking about in the mandir. We need to treat him as a supreme being. So and પવિત્રતાથી purity એ આપણે બધી સેવા એની કરવી પડે. અને we can obviously assume him as a friend, as a father, or or a schoolmate, but the dress code needs to be quite clear. He needs to dress as a Rajadhiraja, as we all call him as. So that's all I have to say about this, unless somebody's got a question about this. No? So hopefully you enjoyed today's session on the two debates. Some of it may have come out nicely, some of it may not have come out nicely, but hopefully the three questions on the second half have probably given you some insight. And the third one was about offering a car classified as or a modern dish classified as a form of modern attire. Is obviously the answer is no, it's not classified as a modern attire in a sense. It is modern, but it's not an attire. It's not a clothing item. So you all answered that correctly. And I think if nobody's got any questions, we shall probably say Jai Sri Swaminarayan and finish it off with the Pratna. Yep, and then also another session next week, part of the social month as well. Yes, that's correct. Yeah, so this whole of this month is a social month, so less of a sort of Shastra based, more of a sort of activity and our debate too. So we all learn something from it. So if you have friends and family, you can join. And the month after is even more interesting. So you should continue to join. I'm sure you'll enjoy
even if you pick up one word, it's a benefit. So let's Sunny run the pratana, and we'll say Jai Swaminarayan to everyone, and have a good weekend after that. अष्टकोणने ऊर्ध्वरेखा स्वस्तिकजाम्बू जाववाला वज्रयङ्कुश केतुनपद्मा जमणे भागे नववाला त्रिकोणकडशने गोपद सुन्दर धनुषने मीनवाला अर्धचन्द्रने व्योम साधजे डाबे पगे चिन्हवाला. Jai Swaminarayan to everyone. Hope to see you next Thursday. Thank you. Jai Swaminarayan. Good night.